हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे, हरे कृष्ण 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 हरे हरे, हरे राम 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 हरे हरे। हरे कृष्ण माताजी, दंडवत प्रणाम। हरे कृष्ण माताजी, खूब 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 हरे कृष्ण धन्यवाद। माताजी। हरे कृष्ण हरे खूब कृष्ण खूब माताजी। धन्यवाद। हरे कृष्ण हरे माताजी, कृष्ण धन्यवाद प्रणाम हरे माताजी। कृष्ण दंडवत प्रणाम। हरे कृष्ण हरे कृष्ण हरे कृष्ण माताजी, पंचांग प्रणाम। हरे कृष्ण हरिसुंदर प्रभुजी, हरे हरे कृष्ण कृष्ण खूब खूब स्वागत माताजी, है। दंडवत प्रणाम। हरे कृष्ण हरे माताजी। खूब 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 आप સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે। માનસી માતાજીની ભક્તિમાં પ્રગતિ આપણે કહીએ ને કે પ્રભુપાદને ઘણા પૂછે કે ભક્તિમાં કેટલી વાર લાગે પ્રગતિ થતા, મીન્સ કે ભક્તિમાં આવતા। તો માનસી માતાજીને હું બહુ ટૂંકા સમયમાં ભક્તિમાં પ્રગતિ કરતા જોઈ રહી છું, અને એ છે સેવા, વૈષ્ણવ સેવા। ભક્તોના 3 ગુણ છે, એમાં પહેલો ગુણ છે વૈષ્ણવ અને ભગવાનની સેવા। એ કરવાથી ભક્તિમાં ખૂબ પ્રગતિ થાય છે। બધા અનુભવ કરી શકશો કે ભક્તિમાં પ્રગતિ કેવી રીતે કરી શકાય। બહુ માનસી માતાજી ખૂબ ખૂબ જેને કહેવાય કે ખૂબ નાની ઉંમરમાં આપણા સાથે ઘણા બધા ભક્તો છે, અને એવા તો બાળકો તો છે જ કે જેમને ભક્તિ રહી ગઈ છે, ને આપણે ભગવાન આપણને સમજાવે છે કે કેવી રીતે ભક્તિ આપણને મળે છે। તો આ રીતે જ્યારે કોઈ એમ કહે ને કે ભગવાનનો સાક્ષાત્કાર એક ક્ષણમાં પણ થઈ શકે છે, આપણે ઉદાહરણ છે ખટવાંગ મહારાજનું। તે ભક્તિમાં સાક્ષાત્કાર કરવો એ ખરેખર એક ક્ષણની વાત છે, પણ એ એક ક્ષણ આપણા જીવનમાં ક્યારે આવે એ આપણે એના માટેની તૈયારી, એના માટેની લાયકાત, એ બધું આપણે જેને કહેવાય કે પ્રાપ્ત કરવાનું છે। અને જે નવા ભક્તો હશે એ લોકોને થોડું ભારે લાગતું હશે, બરાબર, કે ભગવતથી એવું તો શું છે કે આપણને આવું સરસ જ્ઞાન મળે છે, અને બધા વૈદિક શાસ્ત્રોનો જે સાર કેમ છે, અને કઈ રીતે આપણને ભગવદ ગીતાના અધ્યયનથી આપણા જીવનમાં, તો એ તમે જેમ જેમ એમાં ઊંડા ઉતરતા જશો, ભગવદ ગીતાનો આપણે જોઈએ છીએ લેવલ 1 ક્લાસ, કેટલા બધા ભક્તો એવા છે કે 15 વખત નહીં, 20 વખત કરી રહ્યા છે। શા માટે? તો એટલા જ માટે કે આ એક ક્ષણ ક્યારે પ્રાપ્ત થાય। હરે કૃષ્ણ માનસી માતાજી। હરે કૃષ્ણ માતાજી, મારું આમાં કશો નથી। ઓલ ના ના, ગ્લોરી પ્રભુપાદ અને યસ મારા યસ, શિક્ષા ગુરુ, જી માતાજી, એમને જી મને જે માતાજી, કઈ બી શીખવાડ્યું છે એની। જી માતાજી। હા, પણ પ્રગતિ જે થાય છે હરે આપણી, કૃષ્ણ। બરાબર, એ સેવાથી થાય છે માતાજી। હંમેશા આપણે કહીએ ને કે કોઈ વ્યક્તિ એમ કે હું ખૂબ પ્રેમ કરું છું, પણ પ્રેમ જ્યાં સુધી સેવા નથી થતી ને, તો એ પ્રેમ થતો નથી। કોઈ પણ વ્યક્તિ એકબીજાને પ્રેમ કરે, એક માં એના દીકરાને પ્રેમ કરે, દીકરો એને માને પ્રેમ કરે, તો જ્યારે એકબીજાની જરૂરિયાત હોય અને ત્યારે એની સેવા ન કરે, તો એ પ્રેમ કેવી રીતે પ્રેમ કહેવાશે? ફક્ત કહેવાથી પ્રેમ પ્રાપ્ત થતો નથી, એના માટે સેવા કરવી પડે છે। આપણે પણ આપણા કુટુંબીજનોનો પ્રેમ પ્રાપ્ત કરવા આપણે કઈ ને કઈ સેવા કરવી પડે છે, ઠીક છે ને? બરાબર છે ને? સેવા તો કરવી જ પડે છે ને? તો આજનો એવો બહુ સરસ અધ્યાય છે પૂર્ણ પુરુષોત્તમ યોગ, અને એ અધ્યાય એટલો ટૂંકો છે, એટલો સમજવો થોડો અઘરો છે, પણ આપણે પ્રયત્ન કરીશું કે સમજી શકાય। પણ પહેલા આપણે કહેવાય છે ને કે પ્રાર્થના કરવી પડે। પ્રાર્થનામાં ખૂબ તાકાત છે। પ્રાર્થના છે એ ભગવાન છે ને, એ જે મૂંગા છે એની પણ સાંભળે છે। તો એટલા માટે કહેવાય છે કે પ્રાર્થના આપણે હૃદયથી કરવી જોઈએ। અને એ પ્રાર્થના કરવાથી આપણે શું માંગીએ છીએ કે આપણામાં જે અજ્ઞાનનું અંધકાર છે એ આપણે કેવી રીતે દૂર કરી શકીએ, અને એ અજ્ઞાનનું અંધકાર દૂર થશે તો જ આ જ્ઞાનનો પ્રકાશ જે આપણે લેવા પ્રયત્ન કરી રહ્યા છીએ એ આપણે એને પ્રાપ્ત। તો એટલા માટે પહેલા આપણે પ્રાર્થના કરીશું, અને આપ સૌ આપની જગ્યાએ અનમ્યુટ જે હોય તો મ્યુટ થઈ અને પણ પ્રાર્થના કરી શકો છો। ઓમ અજ્ઞાનતિમિરાન્ધસ્ય
ज्ञानाञ्जनशलाकया चक्षुरुन्मिलितं येन तस्मै श्रीगुरुवे नमः। श्रीचैतन्यमनोभीष्टं स्थापितं येन भूतले स्वयं रूपः कदा मह्यं ददाति स्वपदान्तिकम्। वन्देऽहं श्रीगुरुः श्रीयुतपदकमलं श्रीगुरुन् वैष्णवांश्च श्रीरूपं साग्रजातं सहगण रघुनाथान्वितं तं सजीवं साद्वैतं सावधूतं परिजनसहितं श्रीकृष्ण चैतन्यदेवं श्रीराधा कृष्णपादान् सहगण ललिता श्रीविशाखान्वितांश्च हे कृष्ण करुणा सिंधो दीनबन्धो जगत्पते गोपेश गोपिका कांत राधा कांत नमोस्तुते। तप्त कांचन रांगी श्री राधे वृंदावनेश्वरी वृषभानुसुते देवी मामी हरि प्रिये। वाञ्छा कल्पतरुभ्यश्च कृपा सिन्धुभ्य एव च पतितानां पावनेभ्यो वैष्णवेभ्यो नमो नमः। ओम विष्णुपादाय कृष्णप्रेष्ठाय भूतले श्रीमते भक्ति वेदांत स्वामिन् इति नामिने। नमस्ते सरस्वते देवे गौरवाणी प्रचारिणे निर्विशेष शून्यवादी पाश्चात्य देश तारिणे। कृष्ण चैतन्य प्रभु नित्यानंद श्री अद्वैत गदाधर श्रीवासादि गौर भक्तवृंद हरे कृष्णा कृष्णा कृष्ण हरे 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 राम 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 हरे हरे। हरे कृष्ण माता जी। हरे हरे कृष्ण कृष्ण प्रभु जी, हरे हरे कृष्ण कृष्ण परेशान प्रभु जी, हरे कृष्ण हरे माता जी कृष्ण प्रणाम। हरे हरे कृष्ण कृष्ण हरे कृष्ण माता जी हरे प्रणाम। कृष्ण हरे कृष्ण। खूब खूब स्वागत है आप સૌનું। हरे कृष्ण દંડવત माता जी। પ્રણામ हरे સર્વને। कृष्ण माता जी दंडवत प्रणाम। વૈષ્ણવ જે જેને કહેવાય કે મારા જેવી ઓછી લાયકાત ધરાવતી એક વ્યક્તિ પાસેથી સાંભળવા ઉપસ્થિત છો, મારો ઉત્સાહ ખૂબ વધે છે. અને આજનો જે અધ્યાય છે પૂર્ણ પુરુષોત્તમ યોગ, બરાબર, અને એ આઈને આપણે સમજવું હોય કે આપણામાં જો ભગવાનનું જે આ જ્ઞાન છે દિવ્ય જ્ઞાન છે, અને આ દિવ્ય જ્ઞાન છે એ લેવા માટે આપણે કોઈ લાયકાત નથી, પણ આપણે લાયકાત કઈ રીતે ઊભી કરી શકીએ તો એ છે આપણી ઉત્કંઠા, બરાબર, આપણો વિશ્વાસ, આપણી શ્રદ્ધા કે ના હું સમજી શકીશ. ખબર છે કે ખૂબ ગુહ્યતમ, ખૂબ અઘરું જ્ઞાન છે, છતાં પણ આપણે એને લેવા પ્રયત્ન કરી રહ્યા છીએ. તો ભગવાન પ્રયત્ન પણ જોવે છે, ભગવાન બધું જોવે છે. ભગવાનના આપણે બાળકો છીએ તો ભગવાન આપણે જયારે કહીએ છીએ ને કે એક પગલું આપણે આગળ વધીએ છીએ, ભગવાન 10 આગળ વધે છે. તો એના માટે આપણામાં શ્રદ્ધા કેવી છે, આપણામાં ઉત્કંઠા. તો એક ઘણા લોકો એમ કે આપણે તો આમાં આપણે કહીએ છીએ કે આપણે અનગ હોવા જોઈએ, બરાબર, નિષ્પાપ હોવા જોઈએ, પછી ભગવાનના મિત્ર હોવા જોઈએ, બરાબર, આપણે શરણાગતિ. તો આવું 3 માંથી કાંઈ નથી, છતાં પણ આપણે ભગવાનની ભક્તિ કરવા, ભગવાનને સમજવા પ્રયત્ન કરવો છે, બરાબર. આપણે ખૂબ પાપી છીએ. ભગવાન આગળ આપણને 18મા અધ્યાયમાં કહેશે કે તું ઘણો પાપી હશે ને તો પણ તું ચાલશે, કે મારા પ્રત્યે શરણાગત થા. તો આપણે શરણાગત પણ થતા નથી. ભગવાન કહે છે તું મારું ફક્ત નામ સ્મરણ કર, બરાબર, તો એ પણ કરતા નથી. તો છતાં પણ આપણે ભગવાનને પ્રાપ્ત કઈ રીતે કરી શકીએ? તો એક બહુ સરસ, તમને હું એક સરસ આપણા ભાગવતમાં જ સ્ટોરી આવે છે કે એક ખૂબ બહુ જ એક વેપારી હતો અને ખૂબ પાપી હતો. એટલો બધો પાપ કરતો હતો કે એના વેપારમાં બસ એ જ વિચાર કે હું શું કરું, બસ આ જ વસ્તુ એ કરતો હતો. અને કોઈ દિવસ કોઈનું સારું ઈચ્છતો નહીં, કોઈ દિવસ એને કોઈ વ્યક્તિનું સારું કર્યું જ નહીં એમ. તો એને કઈ રીતે એ મૃત્યુ પામે તો એને ભગવત પ્રાપ્તિ થાય, બરાબર, ન થાય. હવે એ વ્યક્તિ મૃત્યુ પામી ગયો. મૃત્યુ પામી ગયા પછી એને યમરાજા પાસે લઈ જવામાં આવ્યો. તો યમરાજા એમ કે છે કે ભાઈ તે તારી જિંદગીમાં કોઈ સારું કામ તો કર્યું નથી, પણ તે એક કામ સારું કર્યું છે કે એના કારણે તને સ્વર્ગનું 5 મિનિટ માટે સુખ પ્રાપ્ત થાય છે. હવે આ વ્યક્તિને એમ થાય છે કે હા, કે મેં ખરેખર મારી આખી જિંદગીમાં કોઈ સારું કામ કર્યું નથી,
તો મને કયા કામ માટે સ્વર્ગનું 5 મિનિટનું સુખ પ્રાપ્ત થાય છે? એટલે માણ્યો હતો, આપણે ખબર છે, હોશિયાર, એને ડાયરેક્ટ યમરાજાને જ પૂછી લીધું કે મને મારા કયા કર્મ માટે 5 મિનિટનું સ્વર્ગ પ્રાપ્ત થાય છે? બરાબર છે. ત્યારે એ યમરાજા એમને એમ કહે છે કે એક દિવસ તારા બગીચામાંથી કોઈએ એક ફૂલ લીધું અને એ ફૂલ એ જે વ્યક્તિ લીધો ને એને તે મફતમાં એ ફૂલ આપી દીધું અને એ ફૂલ ભગવાનને ચડી ગયું. અને એ ભગવાનને જે પેલા ભક્તે ચડાવ્યું હતું એ કેવી રીતે ચડાવ્યું હતું? ખૂબ શ્રદ્ધાપૂર્વક ચડાવ્યું હતું. બરાબર, એને પોતાના ભાવથી ચડાવ્યું હતું. તો એ ભક્તોનું જે ફળ છે, પુણ્યનું ફળ તને પ્રાપ્ત થયું છે અને કારણે તને સ્વર્ગનું સુખ પ્રાપ્ત થયું છે. તો પછી એ વ્યક્તિ એમ કહે છે, એને પૂછે છે યમરાજ કે તારે પહેલા શું જોઈએ છે? સ્વર્ગનું સુખ જોઈએ છે કે પછી પેલા તારા દુઃખ જોઈએ છે, નર્કની પ્રાપ્તિ જોઈએ છે? તો વ્યક્તિ એમ કહે છે કે ના, મને 5 મિનિટ માટે સ્વર્ગનું સુખ આપી દો. પછી ત્યાં જઈને શું કરે છે કે ઇન્દ્રના જે સ્વર્ગની અંદર નંદનવન કરીને ઉપવન છે એની અંદરથી એ શું કરે છે, એની પાસે 5 મિનિટનો સમય હોય છે. એટલા સમયમાં એ ફક્ત ને ફક્ત ભગવાનનું નામ દઈને એક ફૂલ છે ભગવાનને અર્પણ કરે છે. ઓમ કેશવાય નમઃ, ઓમ માધવાય નમઃ, ઓમ નારાયણાય નમઃ, ઓમ ગોવિંદાય નમઃ. બરાબર, આ રીતે એ ભગવાનને 5 મિનિટ સુધી પુષ્પ અર્પણ કરે છે. હવે એની પાસે સ્વર્ગનું સુખ કેટલી મિનિટનું હતું? 5 મિનિટનું. બરાબર, તો 5 મિનિટની 10 મિનિટ 15 મિનિટ જેવું થઈ જાય છે, પેલી વ્યક્તિને થાય છે કે મારા માટે તો સ્વર્ગનું સુખ યમરાજાએ કીધું તો 5 મિનિટનું છે અને આ તો ઘણો ટાઈમ થઈ ગયો. પછી એ ધીમે કરીને આંખો ખોલે છે. આંખો ખોલી અને આજુબાજુ જુએ છે તો એને કોઈ દેખાતું નથી. પેલા જે યમદૂતો હતા ને એ તો ક્યાંય હતા નહીં. અને પછી એ જોવે છે તો એક સરસ સુંદર વ્યક્તિ ઉભો હતો અને એને એક પરબીડિયું લિફાફો આપે છે, પત્ર આપે છે. બરાબર, અને એ પત્ર એ આપીને જતો રહે છે. છે અને અહીં તો કોઈ દેખાતા નથી. અને પછી એ પત્ર વાંચે છે તો પત્રની અંદર લખેલું હતું કે તમે તમારું જે જીવનનું બધા જે પાપ કર્મો હતા, કેટલા પાપ કર્મો હતા કે એને અનંત જન્મ તરફ નર્કની, આપણે સમજીએ છીએ કે નર્ક અનેક પ્રકારના છે. એને જે બી કર્મ કર્યા હશે એ અલગ અલગ કર્મ પ્રમાણે અલગ અલગ નર્કની પ્રાપ્તિ થવાની હતી. એના બદલે એને ભગવાનના નામ લઈ અને પુષ્પ અર્પણ કર્યું, એના થકી પાપ કર્મ હતા એ નષ્ટ થઈ ગયા. ઇવન એની વાત ક્યાં જવા દો, એ જે યમદૂતો એની પાસે ફરકી પણ એને કહેવા આવે, એને કહેવા માટે પણ જે વિષ્ણુના દૂતો છે, એના દૂતો છે એને એક વ્યક્તિ તરીકે મોકલે છે અને એને કહે છે કે હવે તમારા જે બધા જે પાપ કર્મ હતા એ નષ્ટ થઈ ગયા છે. તો આપણા એ વસ્તુ શું થઈ, કેવી રીતે થઈ કે એ વખતે એ વ્યક્તિને એમ થઈ ગયું કે હવે મારી પાસે મિનિટમાં મારે મારો ઉદ્ધાર કરી લેવાનો છે. બરાબર, અને એ એટલી તીવ્રતાથી, એટલી ઉત્સુકતાથી, એટલી ઈચ્છાથી, એટલી શ્રદ્ધાથી એને ભગવાનને ફૂલ ચડાવ્યા કે એના જે કર્મ છે એ બધા પાપ કર્મ. હંમેશા આપણામાં એ શ્રદ્ધા, ઉત્કંઠા, આપણે આગળ જયારે તમે લેવલ 3 માં આવશો ત્યારે ઉપદેશામૃતમાં એક શ્લોક આવે છે, ઉત્સાહ નિશ્ચયા ધૈર્યા તત્તત કર્મ પ્રવર્તતા. જ્યારે આપણામાં ભગવાન પ્રત્યે ભક્તિ કરવા, એમનું વિશે સાંભળવા ઉત્કંઠા આવશે ત્યારે આપણામાં એ જે લાયકાત છે ભગવાન મિત્ર બનવાની, ભક્ત બનવાની લાયકાત આપણે કેળવી શકીશું. બહુ અઘરું છે, ભગવાનના ભક્ત બનવું કઈ ઈઝી તો છે જ નહીં. જે ખૂબ પહેલા 2 શ્લોક છે ને એ પહેલા 2 શ્લોક જ સમજવા ખૂબ અઘરા છે. તો આપણે બધા જોઈશું કે જે લોકોને પહેલેથી આવ્યા છે ભગવદ્ ગીતાના ક્લાસમાં એમને કદાચ ખબર હશે કે ભગવદ્ ગીતાના મૂળ 5 વિષય છે. બરાબર છે, ભગવદ્ ગીતાની અંદર ટોટલ 5 વિષય છે. કયા કયા વિષય છે? આપણે 5 વિષય વિશે ભણી ગયા છીએ. અત્યાર સુધીમાં 5 વિષય આપણે ભણી ગયા. યસ મોના માતાજી. હરે કૃષ્ણ. ભગવાન, જીવ, પ્રકૃતિ, કાળ અને કર્મ. જી યસ માતાજી, ખૂબ ખૂબ થેન્ક યુ માતાજી, મોના માતાજી.
તો આપણને ભગવાને બીજા અધ્યાયની અંદર, આપણને ભગવાને ત્રીજા અધ્યાયમાં અને પાંચમા અધ્યાયમાં આપણને કર્મ વિશે સમજાવી દીધું. બરાબર. જીવ વિશે ભગવાને આપણને બીજા અધ્યાયમાં સમજાવ્યું. બરાબર. પછી કર્મ વિશે આપણને ભગવાને 3 અધ્યાયમાં સમજાવ્યું. પછી ભગવાન વિશે ભગવાન ઘણું બધું કહે છે. પ્રકૃતિ 13મા અધ્યાયમાં શીખ્યા. હવે ભગવાન પોતાના વિશે 4થા અધ્યાયમાં, 7મા અધ્યાયથી માંડી 8મો, 9મો, 10મો, 11મો, 12મો એટલા અધ્યાયમાં ભગવાન પોતાના વિશે બહુ બધું કહે છે. બરાબર. ભગવાન બધું એમ કે છે, અહમ સર્વસ્ય પ્રભુમાં કે છે, બધા સર્વનું કારણ હું છું, મારાથી શ્રેષ્ઠ કાંઈ નથી. બધું ભગવાને આપણને અત્યાર સુધીમાં સમજાવી દીધું. હવે આ અધ્યાયને છે અને ઘણા બધા લોકો આ અધ્યાય રોજ પઠન પાઠન કરતા હોય છે. અને આ અધ્યાય જેટલો શોર્ટ છે એટલો સ્વીટ છે અને એટલો ટફ પણ છે. તો શા માટે? તો આ 2 શ્લોક છે ને, એ 2 શ્લોકમાં ભગવાને જીવ વિશે, કર્મ વિશે, પ્રકૃતિ, આપણા 5 વિષયમાં ભગવાન સિવાય 4 વિષય વિશે ભગવાને બધું આપી દીધું. એ આપણે સમજીશું. તો ભગવાન આ જે પહેલો શ્લોક છે ને, એ આપણે વારંવાર વાંચીશું ને તો થોડોક મગજમાં ઉતરશે. એ શું કે છે? ભગવાન શ્રી ભગવાન ઉવાચ ઉર્ધ્વમૂલમ અધઃ અસ્વસ્થમ પ્રાહુરવ્યયમ છંદાસી યસ્ય પર્ણાની યસ્તમ વેદ સ વેદવિદ. હવે પૂર્ણ પુરુષોત્તમ કહે છે, શું કહે છે? એમ કહેવાય છે કે એક શાશ્વત અશ્વત્થ વૃક્ષ છે, જેના મૂળ છે ઉપરની તરફ છે ને શાખાઓ નીચેની તરફ છે. હવે આપણે ક્યારે આપણે કલ્પના કરી શકતા નથી. અશ્વત્થ વૃક્ષ એટલે અહીંયા આપણે વડનું વૃક્ષ કહેશું. આપણે ઘણા કહેતા હોય છે, પણ વડ એની વડવાયું છે ઉપર નીચે જતી હોય છે, આને ખબર નથી પડતી કે એનું થડ ક્યાં છે. એટલા માટે અહીંયા આપણે વડનું કહેશું. તો આવું વૃક્ષ આપણે ક્યાંય જોયું છે કે જેના મૂળ ઉપર હોય? બરાબર. અને એની કોઈ આવું વૃક્ષ? યસ, સુરક્ષા માતાજી. હરે કૃષ્ણ માતાજી, વોઇસ બહુ કટ થાય છે તમારો. કોઈ આન્સર આપવો હોય તો આપી શકો છો. ભરૂચમાં છે ચલો, કબીરવડ. ભરૂચમાં કબીરવડ. જી માતાજી. અને પાણીમાં વૃક્ષનો પડછાયો પડે ઊંધું તો ઊંધું ઊંધું હોય. વૃક્ષ. હા, પડછાયો પડે. યસ મોના માતાજી. હરે કૃષ્ણ હરે પ્રભુ. કૃષ્ણ. એક આપણે જયારે ઊંધા લટકાઈએ ત્યારે ઊંધું દેખાય, અને એક પાણીમાં એનું જયારે રિફ્લેક્શન પડે ત્યારે ઊંધું દેખાય. જી માતાજી. હવે આ આપણે જોઈ રહીએ છીએ કે જ્યારે આપણે ઊંધા લટકીએ તો આપણને ખ્યાલ આવે. બરાબર. કે ભાઈ પેલું જે ઝાડના પાંદડા આપણને ઉપર દેખાય અને મૂળ તો આપણને નીચે દેખાતા હોય છે. પણ જે પ્રતિબિંબ હોય ને, એ પ્રતિબિંબમાં આપણે જોઈશું કે પ્રતિબિંબમાં કેવું થાય છે કે પ્રતિબિંબની અંદર આપણે જોઈ રહ્યા છીએ ખરા ઊંધું વૃક્ષ છે, પણ એ વૃક્ષ સાચું તો નથી ને. બરાબર. કારણ કે પ્રતિબિંબ છે, એને ટચ કરીએ આપણે, એને અડીએ તો શું થશે? એ આપણે ટચ કરી શકશું નહીં. તો આના ઉપરથી આપણે એમ સમજવાનું છે કે આવું એવું વૃક્ષ છે કે જે વૃક્ષ છે ઊંધું તો છે, પણ એ કેવું છે? તો એ અવિનાશી છે, જેનું એ આપણને એ શાશ્વત નથી. બરાબર. અને એ આપણે જોઈએ છીએ, પણ ખરેખર એ પાણીમાં છે. તો શું એમાં પાણીમાં આપણે એની જો આંબાનું ઝાડ હોય તો એની અંદર કેરી હોય તો શું કેરી આપણે પ્રાપ્ત કરી શકીશું પ્રતિબિંબમાંથી? નહીં પ્રાપ્ત કરી શકીએ. બરાબર છે. એવી રીતે આ જે વૃક્ષ છે, તો ભગવાન આપણને એવું સમજાવવા માંગે છે કે આ જે ભૌતિક જગત છે ને, એ ભૌતિક જગત આધ્યાત્મિક જગતની રેપ્લિકા છે. હવે જે નવા ભક્તો હશે તો એ લોકો હવે એમ કહેતા હશે, બરાબર, તો શું ઘણા જે માયાવાદી હોય છે કે છે ને કે ભૌતિક જગત છે નશ્વર છે, બરાબર, અને આધ્યાત્મિક જગત છે શાશ્વત છે. તો હવે આપણે એ સમજવાનું છે કે આ રેપ્લિકા તો છે, છતાં પણ છે. બરાબર. પ્રતિબિંબ છે, પણ પ્રતિબિંબને અહીંયા આપણે ટચ કરી શકતા નથી. પણ અહીંયા તો આપણે આ જે ભૌતિક જગત છે એમાં આપણે એ વસ્તુનો અહેસાસ કરી રહ્યા છીએ. તો કઈ રીતે? હું તમને એક એક્ઝામ્પલ આપું કે કોઈ બાળક હોય,
દાખલા તરીકે નાની બાળકી છે, એ બાળકીને એની માતા રસોઈ બનાવે છે, તો પછી એને શું થાય છે કે મારે પણ રસોઈ બનાવી છે, બરાબર, મારે પણ ગેસ જોઈએ છે, મારે પણ બધા પાત્રો જોઈએ છે અને મારે પણ રસોઈ બનાવી છે. તો માતા શું એને રસોઈ બનાવવા દેશે ખરી? નહીં બનાવવા દે ને, કારણ કે એને હજી એ પ્રકારની એની લાયકાત નથી, બરાબર. તો માતા શું કરે છે, પછી બજારમાં જઈ અને એવું એક નાનકડું એવું રમકડાનું સ્ટવ ને બધું આખો સેટ આવે છે અત્યારે તો એ લઈ આપે છે અને બાળક છે એનાથી રમે છે અને એ આનંદ ભોગવે છે. પણ જ્યારે એ બાળક રમતું હોય ને રમતા રમતા કંઈક અનિષ્ટ થાય, તરત માતા દોડીને આવે છે ને, કે નથી આવતી? માતાજી એને આવે છે. કિચન સેટ કહેવાય યસ માતાજી. ને કિચન તો સેટ યસ, તો હવે એ જે ખરેખર શું છે કિચન સેટ કેવો, એ જે બનાવીને માતાએ આપ્યો એ વાસ્તવિક તો નથી ને, બરાબર, કે એનાથી રસોઈ બનશે? નહીં બને. છતાં પણ એ બાળકનું મન એમાં રમે છે અને બાળક છે એમાં ખુશ રહે છે. પણ ક્યારે એમાંથી એ રસોઈ કરીને પોતે ખાઈ શકશે નહીં કે સ્વાદ માણી શકશે નહીં, છતાં એમ રમતા રમતા બી બાળકને કદાચ કંઈ વાગી જાય, કંઈ થઈ જાય તો તરત માતા દોડીને આવે છે, બરાબર. તો અહીંયા આપણે શું સમજવાનું છે કે ભગવાન છે ને એ આ જે રેપ્લિકા બનાવી જે આપણે જોઈ રહ્યા છીએ કે જે આધ્યાત્મિક જગતનું પ્રતિબિંબ છે, એમાં આપણે બધા રમી રહ્યા છીએ. છતાં પણ ભગવાન હવે શું કે છે કે આ રમતા રમતા તમને કઈ તકલીફ પડે તો હું તરત જ ત્યાં ઊભો છું. આપણે થોડું આગળ સમજીશું. ભગવાન પછી આગળ આ શ્લોકમાં એમ કે છે કે એના પાંદડા છે ને એ વેદ મંત્રો છે. હવે ભગવાન પછી આગળ શું કે છે, જે મનુષ્ય આ વૃક્ષને જાણે છે ને તે વેદોનો જ્ઞાતા છે. હવે પાંદડા વેદ મંત્રો હોય, તમે એક વસ્તુ યાદ રાખો કે જો પાંદડા વેદ મંત્રો હોય તો શા માટે વૃક્ષને જાણવી તો જ્ઞાતા કહેવાય વેદોનો? મને બહુ પ્રશ્ન થતો આ શ્લોકમાં મને બહુ જ પ્રશ્ન થતા હતા કે જો પાંદડા વેદ મંત્રો છે તો વેદ મંત્રો શું છે? વેદોનો જ એક ભાગ છે, બરાબર. તો આમાં એવું નથી લખ્યું કે જે વેદ મંત્રોને જાણે એ વેદોનો જ્ઞાતા છે. અહીંયા એમ લખ્યું છે જે મનુષ્ય આ વૃક્ષને જાણે ને એ વેદોનો જ્ઞાતા છે. કોઈને કઈ થોડુંક આમ મગજમાં ઉતરે છે કે શું ભગવાન અહીં કહેવા માંગે છે? આ વેદ મંત્રો એટલે શું છે કે આ વેદની અંદર જે વેદની ઋચાઓ છે એની અંદર એવું બધું લખેલું છે. આપણે ખબર છે સકામ કર્મ વિશે વધારે ઉલ્લેખ છે કે આપણે શું કર્મ કરીએ તો આપણને સુખની પ્રાપ્તિ થાય. એ બધા જે મંત્રો છે એ બધા વેદ મંત્રો છે. એ બધા પાંદડા એવું કે છે. આ વૃક્ષના જે પાંદડા છે બધા એ પાંદડા છે એ એના વેદ મંત્રો છે. પણ જે આ વૃક્ષને જાણે છે ને તે જ વેદોનો જ્ઞાતા છે. એટલે કે જે ખરેખર આ વૃક્ષને જાણી જાય છે કે ના આ વૃક્ષ છે એ એનું એક પ્રતિબિંબ છે અને આધ્યાત્મિક વૃક્ષ છે, આધ્યાત્મિક જગત છે એ મૂળ વૃક્ષ છે. એ જે જાણી જાય છે એ જ વેદોનો જ્ઞાતા છે. આપણને આ જ અધ્યાયમાં સમજવા મળશે કે વેદોનો જ્ઞાતા એટલે શું અને વેદોનો ઉદ્દેશ એટલે શું. આપણે આગળ આ જ અધ્યાયમાં આપણે સમજીશું. તો આ શ્લોકને જો આટલો પણ સમજી લઈએ ને તો આપણને આ આખો અધ્યાય છે આપણને લગભગ સમજાઈ જશે, બરાબર. તો આ વસ્તુ છે એ આપણને અહીંયા ભગવાન બહુ સરસ રીતે સમજાવે છે. પછી ભગવાન જો આ રીતે આપણને કેવી રીતે સમજીએ આપણે વાત આપણે કરી દીધી. તો હવે ભગવાન શું કહે છે આપણને કે આપણે બધા શું કરી રહ્યા છીએ? આપણે બધા આ જે બ્રિજ છે આ બ્રિજ ઉપર આપણે બધા મહેલ બનાવી રહ્યા છીએ, બરાબર. એક બ્રિજ છે, એક ટેકરી ઉપરથી બીજી ટેકરી અથવા તો એક ડુંગર ઉપરથી બીજા ડુંગર ઉપર આપણે જવાનું છે અને એ ડુંગર ઉપર જવાનો જે રસ્તો છે એ રસ્તા ઉપર આપણે બધા ઘર બનાવી રહ્યા છીએ. કોઈને સમજાવવું છે આ જે પીપીટી ની અંદર આ જે ચિત્ર બતાવ્યું છે એમાં આપણે શું સમજવાનું છે? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ પોતાના માતા. પગ ઉપર કુહાડો મારવાનો. હરે કૃષ્ણ માતાજી. ભગવત ધામ રૂપી ટેકરી ઉપર રહેવું એટલે એ જ ખરું ભગવત ધામ કહેવાય. ભગવત ધામ રૂપી ટેકરી ઉપર રહેવું જોઈએ. હરે કૃષ્ણ માતાજી. આજે ભૂલ જે છે એ જીવાત્મા તરીકે આપણે માનીએ તો જીવાત્માને નક્કી કરવાનું છે કે એને ભૌતિક જગત તરફ જવું કે એને આધ્યાત્મિક જગત તરફ જવું. તો જે ઘર દેખાય છે એ આધ્યાત્મિક જગત છે અને જે વેરાન જગ્યા દેખાય છે એ ભૌતિક જગત છે.
તો જીવને નક્કી કરવાનું છે અને ક્યાં જવું એમ. હરે કૃષ્ણ. જી માતાજી, બહુ સરસ. યસ લલિતમાં પ્રભુજી. માતાજીએ સમજાવી દીધું છે. આ પુલ છે બતાવ્યો છે એ ભૌતિક જગત છે. અહીંયા આપણને એમ લાગે છે કે બહુ મજા છે, પણ એક વખત એવું પણ થઈ શકે કે વાવાઝોડું આવે, વરસાદ આવે અને આપણે હેરાન થઈએ. જે રીતે બતાડી છે આપણે ભૌતિક જગતમાં દુઃખો આવતા હોય છે, આપણને આમ મજા જી લાગતી પ્રભુજી. હોય છે, પણ આ દુઃખાલયમાં દુઃખ આવતા હોય છે. સામે જ આધ્યાત્મિક જી જગત પ્રભુજી. બતાવ્યું છે કે ત્યાં જઈ શકાય એવું છે, પણ આપણને અહીંયા બહુ મજા આવે છે. ખરેખર આપણું ધામ સામે જી છે. જી પ્રભુજી. જી ચંદ્રિકા માતાજી. હરે કૃષ્ણ માતાજી. આ આધ્યાત્મિક જગત છે અને આ ભૌતિક જગત છે, બંને વચ્ચે જે પુલ છે, બરાબર. આપણે આધ્યાત્મિક જગતના જ છીએ, કેમ કે ભગવાન કે છે મમય વાંસો જીવ લોકે, બરાબર. તો આપણે ભગવાનના અંશ છીએ એટલે આપણે આધ્યાત્મિક જગતમાં રહેવું જોઈએ, પરંતુ આપણે મનુષ્ય તરીકે તટસ્થ શક્તિ છે ભગવાનની, તો આપણે બંને લાગુ પડે છે. ભૌતિક જગતનું લાગુ પડે છે અને આધ્યાત્મિક જગતનું લાગુ પડે છે. તો પછી આપણે નક્કી કરવું પડે, આપણે દરેક બે વસ્તુ લાગુ પડે. એટલે કઈ વસ્તુ આપણે કનેક્ટેડ થાય એ આપણા ઉપર ડિપેન્ડ કરે છે કે આપણે ભૌતિક જગતમાં રહેવાનું છે કે આધ્યાત્મિક જગતમાં રહેવાનું છે. આપણે ભગવાન બે ચોઈસ આપે છે કે તમારે જે કરવું હોય તે યથ્યચી કરશું, એમ કે તારે જે કરવું હોય કે ભગવાન કે છે. એટલે આપણે ડિપેન્ડ કરવાનું છે કે આપણે શું કરવું. બાકી ભગવાને તો બધું શુદ્ધ ગુજરાતીમાં કહી જ દીધું છે બધું. હરે કૃષ્ણ માતાજી. જી જી માતાજી, ખૂબ ખૂબ ધન્યવાદ. મોના માતાજી, ચંદ્રિકા માતાજી, બંનેનું એકદમ પરફેક્ટ કે આપણે તટસ્થ છીએ. જીવાત્માને આપણે ભગવાનની તટસ્થ શક્તિ છે, બરાબર છે ને. તો એ બંને જગ્યાએ જવા સક્ષમ છે. એનામાં ભૌતિક જગતમાં રહેવા માટે, આધ્યાત્મિક જગતમાં રહેવા માટે ભગવાન બંને ચાન્સ આપે છે. પણ જે આ બ્રિજ છે એ શું બતાવે છે કે આ બ્રિજ ઉપર આપણે બધા ઊભા છીએ, આપણે વચ્ચે ઊભા છીએ અને અહીંયા આપણને મજા લાગે છે કે અહીં ખૂબ સરસ પવન આવે છે, બહુ મસ્ત વાતાવરણ છે. જો અહીંયા આપણે જે ઊભા હોઈએ તો એનું જે એટમોસ્ફિયર છે આપણને ખૂબ સરસ લાગે, એટલે આપણને મજા લાગે. અને આપણે શું કરીએ છીએ, ત્યાં જ આપણું જીવન છે ત્યાં વ્યતીત કરી દઈએ છીએ. અને એટલા માટે ભગવાન એમ કે છે કે ભગવાને તો અહીંયા એવું સરસ ઘર રાખ્યું છે, એવું સરસ ઘર છે કે જ્યાં કોઈ જ, જેને કહેવાય ને ત્રિવિધ તાપ, બરાબર. આદિ દૈવિક, આધ્યાત્મિક અને આદિ ભૌતિક, આ ત્રિવિધ તાપ છે કે જે એ ત્રિવિધ તાપને ટાળવા માટે આપણા દેવી દુર્ગા અને શિવ છે એ ઊભા છે. પણ આપણે શું કરીએ છીએ, એ ત્રિવિધ તાપમાં જ આપણે પડ્યા રહીએ છીએ, બરાબર. અને આપણે ભગવાનના ભગવત ધામમાં જવા માટે પ્રયત્ન કરતા નથી, બરાબર. તો અહીંયા આપણે આ જ એક્ઝામ્પલ ઉપરથી સમજવાનું છે કે આપણને બધાને કેવું થાય છે કે અહીંયા આપણને 2-3 ગાડી, 1-2 બંગલા હોય એટલે આપણને એમ લાગે આપણે બહુ સુખી છીએ. તો હું તમને સનાતન ગોસ્વામીનું એક્ઝામ્પલ આપું કે સનાતન ગોસ્વામી છે ને, એ હમણાં જ થઈ ગયા છે, બરાબર. 500 વર્ષની જ વાત છે, વધારે વર્ષની વાત નથી. તો એ નવાબની અંદર એ પ્રધાનમંત્રી હતા, બરાબર છે. પ્રધાનમંત્રી કક્ષાની વ્યક્તિ હતા. તો એની પાસે કેટલી સંપત્તિ હશે? આપણા કરતા તો વધારે હશે ને. જે વ્યક્તિ પ્રધાનમંત્રી કક્ષાની હોય એની પાસે સંપત્તિ કેટલી હોય ને. તો એ વ્યક્તિ જ્યારે પોતાનું ઘરબાર ત્યજી અને જ્યારે ચૈતન્ય મહાપ્રભુ પાસે જ્યારે એ આવે છે, બરાબર, ને ચૈતન્ય મહાપ્રભુ અંદર બેઠા હતા, બરાબર, અને ચંદ્રશેખર સાથે પ્રભુ સાથે બેઠા હતા અને સનાતન ગોસ્વામી છે એ બહાર ઓટલા ઉપર બેઠા હતા આ પ્રભુને મળવા માટે. તો મહાપ્રભુ તો ભગવાન છે એટલે એમને ખબર પડી ગઈ કે મારા એક સેવક આવ્યા છે. તો ચંદ્રશેખરને બહાર મોકલે છે અને કહે છે કે જાઓ, મારા એક સેવક આવ્યા છે. તો ચંદ્રશેખર બહાર જાય છે અને જઈને પાછા આવે છે, ના બહાર તો કોઈ ભક્ત નથી એમ કે. તો ચંદ્રશેખરને પ્રભુ કહે છે કે ના, મહાપ્રભુ કહે છે કે ના, ચોક્કસ કોઈ એક વ્યક્તિ ત્યાં છે કે એ અમારો ભક્ત છે. તો ત્યાં જઈને જોવે છે તો એક ફકીર બેઠા હતા, બરાબર. તો કે છે કે એક ફકીર બેઠા છે. તો કે હા, એને લઈ આવ કે. તો એ ફકીર આવે છે ને ફકીરને લઈને આવે છે. ચૈતન્ય મહાપ્રભુ એને ગાઢ આલિંગન આપી દે છે. તો ચંદ્રશેખરને થશે કે આ તો એક ફકીર છે અને એને ગાઢ આલિંગન આપી દે છે, તો આ કોણ છે? તો કોણ હતું એ વ્યક્તિ? સનાતન ગોસ્વામી હતા. શા માટે ફકીર વેશમાં હતા? કારણ કે એ નવાબના રાજ્યની અંદર નવાબના સેવા બજાવતા હતા. તો આપણને ખ્યાલ છે કે અત્યારે આ જમાનાની અંદર પણ જ્યારે કોઈ બ્રાહ્મણ, પોતે જન્મ બ્રાહ્મણ હતા પણ એમનું કર્મ શું હતું? તો કે ભાઈ મુસ્લિમની સેવા કરી હતી. તો આપણે જોઈ ગયા કે આપણા ઘણા વર્ષો પહેલા આપણે પણ એવું હતું કે જ્યારે કોઈ બ્રાહ્મણ હોય એ કોઈના ઘરનું પાણી પી લે તો બ્રાહ્મણો એનો ત્યાગ કરી દેતા હતા કે તું હવે બ્રાહ્મણ નથી રહ્યો, તે ફલાણા ઘરનું પાણી પી લીધું, હવે તું બ્રાહ્મણ નથી, બરાબર. તો સેમ એવું થયું હતું. સનાતન ગોસ્વામી મુસ્લિમ નવાબની સેવા કરતા હતા
એટલા માટે એમનું નામ પણ મુસ્લિમ થઈ ગયું હતું અને એ પોતે પણ મુસ્લિમ જ રીતે રહેતા હતા. તો એટલા માટે એમનો વેશ કેવો હતો? ફકીરનો હતો. પણ મહાપ્રભુ એમને ઓળખી જાય છે. પછી મહાપ્રભુ ચંદ્રશેખરજીને કહે છે કે હવે તમે એક કામ કરો, સનાતન ગોસ્વામી છે એને તમે ઘર અંદર લઈ જઈ નહીં ધોઈને તૈયાર કરીને લઈ આવો. તો ચંદ્રશેખર કે કઈ વાંધો નહીં. તો ચંદ્રશેખર શું કરે છે, એમને નહીં ધોઈ અને પછી એમને પહેરવા માટે એક કોપીન આપે છે. તમને કદાચ ખબર હશે કે જે એક વસ્ત્ર પહેરવાનું હોય છે એને કોપીન કહેવામાં આવે છે. તો એ કોપીન આપે છે. તો સનાતન ગોસ્વામી નથી લેતા. એ શું કે છે કે તમે તમારું યુઝ કરેલું, તમારું વાપરેલું કોપીન હોય એ મને આપો. મારે આ નવું વસ્ત્ર લેવાને હું લાયક નથી. તમે મને એવું વસ્ત્ર આપો કે જે વસ્ત્ર તમે પહેરતા હોય અને તમે પહેરીને ફેંકી દીધું હોય, કે જે તમારે લાયક ન હોય એ મને આપો. પછી ચંદ્રશેખર ખૂબ કહે છે પણ નથી માનતા. તો એ કોપીન આપે છે અને એ કોપીનના એ 2 ટુકડા કરે છે. એક ટુકડું એ પેલું કહેવાય ને નીચે ધોતીઓ માટે પહેરે છે, એક ઉપર રાખે છે. તો આ વ્યક્તિ કોણ હતું? તો એ વ્યક્તિ પ્રધાનમંત્રી કક્ષાની વ્યક્તિ હતી. છતાં પણ એ વ્યક્તિ છે, એ વ્યક્તિ એ પોતાને કઈ રીતે સમજે છે? તો આપણે જ્યારે આ ભૌતિક દુનિયાની અંદર આપણી પાસે થોડીક સંપત્તિ હોય તો આપણને એમ થાય છે કે ઓહો બહુ મજા છે, બરાબર. તો ખરેખર સાચી મજા શું છે એ આપણે આપણા ગોસ્વામી પાસેથી શીખીએ. આપણને ખબર પડે કે સાચો આનંદ, સાચું સુખ એ આપણે એમના શાસ્ત્રો, આપણે બધું રીડિંગ કરીએ, ઇવન ભક્તોનો સંગ કરીએ, શ્રવણ કરીએ અને આપણને જ્ઞાન થાય છે કે ખરેખર આ જે ભૌતિક સુખ સુવિધા છે, જો આપણે ત્યાગ નથી કરી દેવાનો. ભગવાને ક્યાંય આપણને કીધું નથી, અર્જુનજીને પણ ભગવાને નથી કીધું કે તું બધું ત્યાગ કરી દે. પણ જે વસ્તુ આપણી પાસે છે એનું રૂપ ગોસ્વામી કર્યું હતું એમ રૂપ ગોસ્વામી પણ એ ભગવાનના નાણાપ્રધાન હતા નવાબના. તો એમણે પોતાની સંપત્તિના 50% એણે કેવી રીતે વેચી હતી? તે ભગવાનને આપી હતી. તો જ્યારે આપણામાં થોડો પણ જે આપણામાં વિરક્તિ આવશે તો આપણી પાસે સુખ સુવિધા છે, ભૌતિક સંપત્તિ છે, તો બધાને ભગવાનની સેવામાં કેમ લગાડવું એ કરી એ જ ભક્તિ છે. નહીં કે આ સંસારનો ત્યાગ કરવાનો. એવું આપણને કોઈ જગ્યાએ સમજાવવામાં આવતું નથી. આપણે આ જ દુનિયામાં રહી અને ભગવાનની સેવા, વૈષ્ણવની સેવા કરી અને આપણે આ ભગવત ધામ આપણે જવાનું છે. હવે અહીંયા બીજા શ્લોકમાં આપણે સમજવાનું છે કે આ વૃક્ષની શાખાઓ ઉપર અને નીચે છે અને પ્રકૃતિના 3 ગુણો દ્વારા પોષણ પામે છે. મેં તમને કીધું ને કે આ શ્લોકની અંદર 4 વસ્તુ છે, બરાબર. કે જીવ વિશે પણ છે, આપણી પ્રકૃતિ વિશે પણ છે, કર્મ વિશે પણ છે અને કાળ વિશે પણ છે. એ આપણે હવે સમજીશું. તો અહીંયા હવે આપણું આવ્યું પ્રકૃતિના 3 ગુણો અને અહીંયા આવ્યું આ વૃક્ષના મૂળ નીચે પણ જાય છે અને માનવ સમાજના સકામ કર્મથી બંધાયેલા છે. તો અહીંયા કર્મ પણ આવી ગયું. 2 શ્લોકની અંદર આપણા 4 વિષયની અંદર આવી ગયા, બરાબર. તો આ શાખાઓ છે શું છે, બરાબર. તો આ શાખાઓ છે ને એ આપણા પોતાના બધાના આપણા લોકોના શરીર છે અને એ જે શરીર છે એ કેવી રીતે પોષણ પામે છે? આપણા 3 ગુણો જે આપણે 14મા અધ્યાયમાં શીખી ગયા કે એ 3 ગુણો દ્વારા આપણે આપણા શરીર છે એ બંધાય છે, તો આપણા જે કર્મો થાય છે અને એ કર્મોથી આપણે બંધનમાં બંધાઈએ છીએ અને એ પ્રમાણે આપણને શરીર મળે છે અને શરીર મળે છે પછી શું થાય છે, બરાબર. એ મૂળ નીચે પણ જાય છે અને ઉપર. દાખલા તરીકે આપણે સારા કર્મ કરીએ, બરાબર, તો આપણી ઉર્ધ્વગતિ થાય અને આપણા કર્મો આપણા જયારે ખરાબ હોય તો આપણી અધોગતિ થાય. તો આ સમય આવી ગયો, કાળ આવી ગયો, સમય આવી ગયો કે જ્યારે આપણે આપણા કર્મ પ્રમાણે આપણે કંઈ કરીએ છીએ તો આ સમયના બંધનની અંદર આપણે કર્મ કરીએ છીએ અને એ પ્રમાણે આ સમય છે કાર્ય કરે છે. તો આ વસ્તુ આ 2 શ્લોકની અંદર આપણે શું સમજી ગયા કે આપણે જે પણ અત્યારે અસ્તિત્વ ધરાવીએ છીએ એ અસ્તિત્વ ધરાવીએ છીએ એ જે આ જે વૃક્ષ છે અને એ જે આ ભૌતિક જગત છે, આ ભૌતિક જગતની અંદર આપણે બધા આપણા જે બી આપણા 3 ગુણો છે એ 3 ગુણો થકી આપણે કાર્ય કરીએ છીએ અને આપણે હંમેશા 84 લાખ યોનિમાં ભટક્યા કરીએ છીએ. ક્યારેય વિચાર કરતા નથી કે એક દિવસ મૃત્યુ આવશે, બરાબર. અને મૃત્યુ આવશે તો ખરેખર કોઈ જગ્યાએ આપણને સમજાવ્યું નથી કે મૃત્યુ પછી જીવન છે. આપણે આ જ જિંદગીની અંદર આપણે જીવન છે એવું સમજીએ છીએ અને એના કારણે આપણે દુઃખી થઈએ છીએ. બધાને એમ છે કે ના અમે સુખી છીએ. પણ તમે નરેન્દ્ર મોદીને જઈને પણ પૂછશો ને તમે તો એને પણ કેટલું ટેન્શન છે, બરાબર. કારણ કે એ પણ આ ભૌતિક પ્રકૃતિના જ એક વ્યક્તિ છે. તો કોઈ વ્યક્તિ એવી નથી, ઇવન અમેરિકાના રાષ્ટ્ર પ્રમુખ તમે લઈ લો
તો એ વ્યક્તિ તો કેટલી બધી પાંગડી છે કે એ પોતાનું મોટા ભાગનું કાર્ય છે એ બીજા થ્રુ કરાવે છે. તો એને કાંઈ પણ કરવું હોય તો એને બીજાની સલાહ લેવી પડે, બીજાનું માર્ગદર્શન લેવું પડે, બીજાનું એને જેને કહેવાય કે આધાર લેવો પડે. તો એ તો બહુ પાંગડા થઈ જાય છે. નિર્ણય ઈ લે છે, બરાબર, પણ એને બહુ તકલીફ છે. તો જો આપણા ફર્સ્ટ જે વ્યક્તિ હોય, આપણા દેશની જે ફર્સ્ટ વ્યક્તિ હોય, એને તકલીફ હોય તો આપણને કેમ ન હોય? પણ આપણે એને એક્સેપ્ટ કરતા નથી. ના, આપણે તો શું સમજીએ છીએ કે આપણે બહુ સુખી છીએ, સારું ઘર છે, સારી પત્ની છે, પતિ છે, સારા બાળકો છે, બરાબર, અને સારી ભૌતિક સુખ સુવિધા છે, તો આપણે સુખી છીએ. નો ડાઉટ આપણે સુખી છીએ, પણ સાચું સુખ આપણને ભગવદ ગીતાનું જ્ઞાન લીધા પછી પ્રાપ્ત થાય છે. તો હવે અહીંયા ભગવાન આપણને સમજાવે છે કે આ વૃક્ષ છે એને આપણે કાપી નાખવાનું છે, બરાબર. શા માટે કાપી નાખવાનું છે? કારણ કે આ વૃક્ષને જો આપણે નહીં કાપીએ તો શું થશે? આપણે આ વૃક્ષને નહીં કાપીએ તો ઓરિજિનલ જે વૃક્ષ છે ત્યાં આપણે પહોંચી શકીશું નહીં, બરાબર. તો આ વૃક્ષને કઈ રીતે કાપવાનું છે? તો અહીંયા ભગવાન આપે છે વિરક્તિના શસ્ત્ર વડે. તો એ શસ્ત્ર આપણે ક્યાંથી પ્રાપ્ત કરીશું? કોઈ કહેશે? વિરક્તિનું શસ્ત્ર છે આપણે ક્યાંથી પ્રાપ્ત કરીશું? અહીંયા ભગવાને વૈરાગ્યથી લખ્યું, અહીંયા ભગવાને શું લખ્યું છે? વિરક્તિ લખ્યું છે. તો એ વિરક્તિનું શસ્ત્ર આપણે ક્યાંથી ભક્તિ દ્વારા. જી જી, બરાબર. યસ હરે કૃષ્ણ માતાજી, આસક્તિ ન રાખવી. યસ જી, સરસ માતાજી. આસક્તિ છૂટી જશે તો ઓટોમેટિક વિરક્તિ આવી જશે, બરાબર છે. તો આ વિરક્તિ લાવવી તો એ કેવી રીતે લાવી શકાશે આપણાથી? બરાબર, કારણ કે આપણને તો જો આજે મારી વાત કરું, હું તમારી વાત છોડ દઉં, હું મારી જ વાત કરું, બરાબર, કે આપણો આ જે દેહ છે, તો આ દેહને ભૂખ લાગે છે, તરસ લાગે છે, બધું થાય છે ને, તો એને પૂર્તિ તો કરવી જ પડશે આપણે, બરાબર. ભગવાને આ ભૌતિક શરીર આપણને આપ્યું છે, તો આ ભૌતિક શરીરને સાધન બનાવવાનું છે આપણે, બરાબર. આપણે શું કરીએ છીએ? સાધના ભક્તિ કરીએ છીએ. તો સાધના ભક્તિ થકી આપણે ભગવાનને પ્રાપ્ત કરવાના છે, ભગવાનની ભક્તિ પહેલા પ્રાપ્ત કરવાની છે. તો એના માટે સૌથી પહેલા તો આપણે બીજા અધ્યાયનો 7મો શ્લોક, બરાબર, કે શરણાગતિનો ભાવ. સૌથી પહેલા જ્યાં સુધી શરણાગતિનો ભાવ નહીં આવે ત્યાં સુધી આપણે કઈ વસ્તુ શીખી શકીશું નહીં. આપણને એવું લાગે કે ના, મને બધું આવડે છે, તો તમે ક્યારેય કંઈ શીખી શકીએ નહીં. હંમેશા આપણો ગ્લાસ છે, આપણે કહીએ ને કે આપણે આપણો ખાલી ગ્લાસ લઈને ક્યાંક જવું જોઈએ. જો આપણે આપણો ગ્લાસ ભરેલો રાખીએ તો આપણને ક્યારેય કંઈ શીખવા મળે નહીં. તો એના માટે શરૂઆત કરવાની છે આપણે ગુરુ આશ્રયથી. જ્યાં સુધી આપણને રસ્તો નહીં મળે, અને રસ્તો મળશે, બરાબર, જો તમને ખબર પડી ગઈ કે આ રસ્તે જવાનું છે, તો એ રસ્તે જવા માટે આપણે કંઈક ને કંઈકનો યુઝ તો કરવો પડશે ને. ઘણા વખતે એમ કહે છે કે હા, મને રસ્તો મળી ગયો છે એટલે હવે હું એ રસ્તે જતો રહીશ, પણ એ રસ્તે જવા માટે પણ કંઈક માધ્યમ જોશે, બરાબર. તો એ માધ્યમ છે એ આપણા ગુરુ છે. અને પછી આપણને ફક્ત ને ફક્ત એક ગુરુનો આશ્રય, આપણને એક સાચા ગુરુ, શિક્ષા ગુરુ તમને મળી જાય, અને પછી તમને એ દીક્ષા ગુરુ મળે. શિક્ષા ગુરુ પણ સાચા મળવા આ જમાનાની અંદર ખૂબ, કારણ કે યુટ્યુબ અને જે આપણું ગૂગલ છે એની અંદર આપણે બહુ જ ભટક્યા કરીએ છીએ, બરાબર. તો એના માટે એક એ છે આપણો ગુરુનો આશ્રય, શિક્ષા ગુરુ, અને એ છે સાધુ સંગ. આ બે વસ્તુ થશે ને તો ઓટોમેટિક એ બે વસ્તુના થકી આપણને ભગવાનનું નામ, જે આપણે રુચિ નથી લાગતી ને, એ રુચિ લાગવા માંડશે. અને ફક્ત ને ફક્ત ભગવાનના નામની રુચિથી જ આપણે જાણીએ છીએ કે આપણા અનર્થ છે એ નિવૃત્ત થશે. અને એમાં જે છે આસક્તિનું જે છે, કે જે આપણે બહુ જ છે, આપણને આપણા કુટુંબ પ્રત્યે પ્રેમ રાખવાનો છે. આપણે જેવી રીતે આપણે પહેલા જ અધ્યાયમાં શીખી ગયા કે ધૃતરાષ્ટ્રને શું હતું? એને આસક્તિ હતી, પ્રેમ નહોતો, બરાબર. તો આપણને પણ આપણા કુટુંબ પ્રત્યે, આપણી દરેક ચીજ પ્રત્યે આપણે પ્રેમ રાખવાનો છે, પણ એના પ્રત્યે આસક્તિ આપણે છોડવાની છે. અને એના માટે ફક્ત ને ફક્ત છે ભગવાનનો મહામંત્ર. તો એ કરવાથી આપણને જરૂરથી ભગવાનની ભક્તિ પ્રાપ્ત થશે. તો આપણે બે જગત જોયા ને, આધ્યાત્મિક જગત ને ભૌતિક જગત. તો આની અંદર બેના ડિફરન્સ બતાવી દીધા છે કે આપણે એમ સમજીએ છીએ કે આ ભૌતિક જગત છે એ ભલે પ્રતિબિંબ છે, રેપ્લિકા છે, બરાબર. મેં તમને પહેલા પણ કીધું, ભલે એ પ્રતિબિંબ છે પણ છતાં પણ છે, કારણ કે એ ભગવાને બનાવ્યું છે. તો જે વસ્તુ ભગવાને બનાવી હોય એ વસ્તુ કઈ જેવી તેવી તો હોય જ નહીં. આપણે એને ભગવાનની દેવી શક્તિ કહીએ છીએ, દેવી એસા ગુણમય કહીએ છીએ. તો આ ભૌતિક જગત છે, આ માયા દેવી છે, એ પણ ભગવાનની શક્તિ છે. તો શા માટે અવાસ્તવિક હોય? પણ એ અસ્થાયી છે, એ ટેમ્પરરી છે. આપણે જે વસ્તુ ભગવાને આપણા માટે બનાવી છે, આપણી ઈચ્છા માટે,
કારણ કે આપણે ભગવાન પાસે ઈચ્છા કરી કે ભગવાન અમારે પણ ભોગ ભોગવવા છે, તો ભગવાને આપણા માટે ભૌતિક જગતનું નિર્માણ કર્યું. તો એ જગત પણ આપણે જેમ પેલી બાળકીને ઢીગલી આપી દીધી રમવા, અથવા તો પેલું કિચન સેટ રમવા આપી દીધો, બરાબર, તો શું એને એ જ રહીને રાખવાનું છે? બરાબર, એનાથી આગળ એને નથી જવાનું? તો સેમ આપણે એ જોવાનું છે કે ભગવાને આપણને ભૌતિક જગતમાં આપણને રહેવા માટે આપ્યું, તો એ વાસ્તવિક નથી પણ અસ્થાયી છે. પછી બીજું છે કે આપણો જે પ્રેમ છે, અહીંયા આપણો પ્રેમ સાચો પ્રેમ નથી. તો આ વસ્તુ બહુ માનવી બહુ અઘરી છે, બરાબર. ઘણા એમ કે હું મારા માતાને પ્રેમ કરું છું, તો કેમ સાચો પ્રેમ ન હોય? મારી પત્નીને પ્રેમ કરું, સાચો પ્રેમ ન હોય? પુત્રને પ્રેમ કરું, સાચો પ્રેમ ન હોય? હોઈ શકે, પણ આપણી જે ચેતના છે, આપણે કહીએ છીએ ને કૃષ્ણ કોન્શિયસનેસ, આપણી જે ભાવના છે, એ ભાવનામાં કેવું છે કે આપણે જે વસ્તુને પ્રેમ કહીએ છીએ એમાં આપણે ભગવાનને વચમાં રાખી શક્યા છીએ? કે આપણે એવું માનીએ છીએ કે આપણું જે બાળક છે એ આપણું ભગવાનનું આપેલું છે, તો આપણે એને ભગવત ભક્તિમાં લગાવીશું? જો આવું હોય તો પ્રેમ છે. બાકી સાચો પ્રેમ તો આધ્યાત્મિક જગતમાં જ છે. ભૌતિક જગતની અંદર આ જે આપણો પ્રેમ છે એ વિકૃત સ્વરૂપ છે, એને કહેવાય છે વાસના કહેવાય છે, બરાબર. આપણું સુખ છે એ પણ આપણું ટેમ્પરરી છે, સંબંધ ટેમ્પરરી છે. તો આ વિશે આપણે ઘણી વખત આપણે પ્રભુજી પાસે પણ સાંભળ્યું છે કે આપણે જ્યારે આપણો જ્યાં સુધી દેહ હોય છે, આ દેહ જ્યાં સુધી કામ કરતો હોય છે ત્યાં સુધી બધા આપણને પૂછશે. અને જનરલી આપણે એમ કહેતા હોઈએ છીએ કે પૈસા હોય તો બધા પૂછે, બરાબર. એ ખરું, પણ આપણું શરીર હશે ને તો બધા આપણને પૂછશે. આ શરીર જ્યારે નાશ પામશે, એમાંથી જ્યારે આત્મા નીકળી જશે, બરાબર, તો પછી આપણા સંબંધો ક્યાં સુધી આવે છે? સ્મશાન સુધી આવે છે, બરાબર. પછી આપણો આત્મા પણ શરીરને છોડી દે છે. તો એનો અર્થ શું થયો કે આપણા સંબંધો આ ભૌતિક જગતમાં કામ ચલાવ છે. ત્યાં ઉદાસી નથી, અહીંયા માત્ર ઉદાસી છે. વાસ્તવિક સમસ્યાઓ ગેરહાજર છે, અહીંયા 4 વાસ્તવિક સમસ્યાઓ. કઈ છે આપણી 4 વાસ્તવિક સમસ્યા? 4 સમસ્યા આપણી બધાની. યસ, જી માતાજી. જન્મ, મૃત્યુ, જરા વ્યાધિ બધાને. હા, બધાનો જન્મ થાય છે, બધાનું મૃત્યુ થાય છે, બધાને ઘડપણ આવે છે, ને બધાને દુઃખ આવે છે, અથવા તો રોગ આવે છે ને. કોઈ વ્યક્તિ એવી નથી કે હા, જે વ્યક્તિ સુસાઇડ કરી લેતું હોય છે નાનપણમાં હોય, બરાબર, તો એ વસ્તુ તો આપણે મૃત્યુને માણે ગણતા નથી, આપણે જાણીએ છીએ, બરાબર. તો ઘડપણ છે તો બધાને આવે છે, બરાબર. જન્મ તો થાય જ છે બધાનો, તો જન્મમાં પણ દુઃખ છે, આપણે આગળ સમજી ગયા. તો આ બધું છે એ આ ભૌતિક જગતમાં છે. આધ્યાત્મિક જગતમાં આવું કશું જ નથી, બરાબર. એ તમે લેવલ 2 માં આવશો ત્યારે બહુ ડિટેલમાં સમજશો આપણે કે શા માટે એવું નથી ત્યાં, બરાબર. કારણ કે ત્યાં સમય જ નથી. અહીંયા સમય છે અને ત્યાં ભૌતિક જગત છે, ત્યાં સમય છે. આધ્યાત્મિક જગતમાં સમયની ઉપસ્થિતિ જ નથી. ત્યાં આપણો જન્મ પણ નથી ને ત્યાં આપણું મરણ પણ નથી. જે શિવની કાળ શક્તિ છે એ અહીંયા ભૌતિક જગતમાં આપણને પ્રાપ્ત થાય છે. તો આ વસ્તુ છે આપણે સમજી ગયા. તો આપણે સાચું સંગઠન આપણું કેવું હોવું જોઈએ? સાચો સંબંધ કોની સાથે હોવો જોઈએ? તો આપણને આની અંદર એમ સમજાવવામાં આવે છે કે સાચો સંબંધ તો ભગવાન સાથે જ છે, બરાબર. તો આ વસ્તુ આપણે કઈ રીતે સમજી શકાય કે આપણને કોઈ વ્યક્તિ કઈ કે ના તમે ભગવાનનું નામ લો અને બસ ફક્ત ને ફક્ત ભગવાન સ્મરણ કરો, તો કેટલા લોકો અત્યારે માની અને બધું છોડીને ભગવાનનું નામ લેશે? કેટલા લોકો લેશે? નહીં લઈ શકે ને, કારણ કે આપણા સંબંધો ભગવાને અહીંયા આપણને આપેલા છે, તો આપણે આ સંબંધો નિભાવવાના છે. તો હવે આપણે શું કરવું જોઈએ? આ સંબંધો તો નિભાવવાના જ છે, પણ સાચું સંગઠન શોધવા શું કરવું જોઈએ? હરે કૃષ્ણ. સત્સંગ. યસ, જી બરાબર છે. સંસારમાં રહીને પ્રભુની પ્રેમમય ભક્તિ અને સેવા. યસ. જો હવે તમને એક સરસ એક્ઝામ્પલ આપું, પ્રભુપાદનું જ આપું હું તમને એક્ઝામ્પલ, કે આપણે જે વસ્તુ સાચો સંગ જોઈએ છે, બરાબર, તો એવું નથી હોતું કે સારી વ્યક્તિ કે જ્ઞાની વ્યક્તિ હોય, બરાબર, અથવા તો કોઈ બહુ હોશિયાર હોય, અથવા તો કોઈ વધારે ભણેલા ગણેલા હોય, એની પાસેથી જ્ઞાન મળે, અથવા તો એની પાસેથી આપણને મળે. આપણો દ્રષ્ટિકોણ, આપણી જોવાની દ્રષ્ટિ કેવી છે? હું તમને પ્રભુપાદનું એક્ઝામ્પલ આપું કે પ્રભુપાદ છે ને, પહેલા તમને ખબર હશે કે પહેલા પ્રભુપાદે બેક ટુ ગોડહેડ ફક્ત પત્રિકા છાપતા હતા, યાદ છે ને તમને બધાને? કદાચ જૂના ભક્તોને ખબર હશે કે પ્રભુપાદે પોતાના ભક્તિનો પ્રચાર કરવા માટે, ભગવાનનો પ્રચાર કરવા માટે એમણે શું કર્યું હતું? બેક ટુ ગોડહેડ પત્રિકા. યસ ચંદ્રિકા માતાજી. હરે કૃષ્ણ માતાજી. ભગવાનને ભૂલવા જ ન જોઈએ, આપણું મેઇન ટાર્ગેટ એ છે. યાદ કરવા તો બીજી વાત છે, ભૂલવા જ ના જોઈએ. હા,
પણ આપણે અહીંયા સંગઠન અથવા તો આપણે સંઘની વાત કરી રહ્યા છીએ, તો એ કઈ રીતે આપણે કોઈ વસ્તુનો સંઘ છે એ કોઈ ખરાબ સંઘમાં પણ સારો સંઘ આપણે કઈ રીતે વિચાર કરી શકીએ, એનું તમને એક્ઝામ્પલ આપું. તો પ્રભુપાદ પહેલા શું કરતા હતા કે બેક ટુ ગોડહેડ પત્રિકા હતી, તમારી પાસે કદાચ કોઈની પાસે હોય, બરાબર, તો અત્યારે એ આપણે ગુજરાતીમાં પણ અવેલેબલ છે, બરાબર. મારા ઘરે પણ આપણે વાર્ષિક લવાજમ ભરીએ તો આપણા ઘરે આવે છે, બરાબર. તો એ જે ભગવત દર્શન કરીને અત્યારે આવે છે, તો એ તમે જોશો કે 15-20 પેજની જ હોય છે, 20 થી 21 કે 25 પેજની જ હોય છે. તો એ પત્રિકા એ અલગ અલગ દુકાને ઘરે ઘરે પ્રભુપાદ પોતે લખતા, પોતે છાપતા અને પોતે વેચવા જતા હતા. તો એ અલગ અલગ જગ્યાએ દુકાનમાં વેચવા જતા હતા. તો એક વખત એક ચાની દુકાનમાં એ પત્રિકા વેચવા જાય છે. તો એ ચાની દુકાનમાં એ પત્રિકા વૃંદાવનની અંદર ચાની દુકાનમાં પત્રિકા વેચે છે. તો ચાની લારીમાં એક ચા પીતો હતો, એને પત્રિકા લીધી, વાંચી અને પછી પ્રભુપાદને કહે છે કે તમે આવું નાની નાની પત્રિકા લખો છો, તો આ તો કે શું છે કે તમે લોકો વાંચે ને પછી એને ફેંકી દે, એના કરતા તમે એવું કામ કરો ને કે કઈ મોટો ગ્રંથ લખો ને, કે તો જેથી કઈ લોકો એને ફેંકી ન દે, કારણ કે મોટો ગ્રંથ હોય એટલે થોડોક કિંમતી હોય, બરાબર, એના પૈસા વધારે થયા હોય તો લોકો ફેંકે નહીં અને શું કરે, ઘરમાં સાચવીને રાખે. આવું કોણ સલાહ આપે છે? ચાની લારી ઉપર ચા પીવા વાળો. હવે પ્રભુપાદ તો ચા પીવાની વાત તો એક કરે, બરાબર. તો એ પ્રભુપાદ ત્યારે એ વ્યક્તિ જ્યારે એમ કે છે, તો પ્રભુપાદ એને શું સમજે તમને ખબર છે? આજે હું કે તમે હોય ને અને આપણે થોડા જ્ઞાની હોય ને, આપણે જો કંઈક આપણે બુક ડિસ્ટ્રીબ્યુશન કરવા જતા હોય ને અને આપણને કોઈક સલાહ આપે ને, તો આપણે 2 શબ્દ કહી દઈએ, શું તારું કામ કરે, બરાબર. તો પ્રભુપાદ શું કરે છે? પ્રભુપાદ તરત જ એ વસ્તુ મગજમાં લે છે અને મનમાં શું વિચારે છે એ પોઝિટિવ લઈ અને એમ કહે છે કે આ શબ્દો છે મારા ગુરુના જ છે, એવું વિચાર કરી અને પછી એમને ભાગવતમનું લખવાનો વિચાર આવે છે, અંગ્રેજીમાં લખવાનો. ફક્ત એક ચા વાળાની દુકાને ચા પીવા વાળાની વ્યક્તિની સલાહને ધ્યાનમાં લઈને એમને ભાગવતમ લખવાનો વિચાર કર્યો. વિચાર કરો તમે કે આ છે પ્રભુપાદ, બરાબર. તો આપણો આવો ભાવ ક્યારે થાય, બરાબર? એ ધીમે ધીમે આપણે વાર છે, આપણને કોટી આવતા વાર લાગે, પણ સમજવાનું શું છે કે જ્યારે એવો સંગ ના હોય ત્યાં પણ એ સંઘની અંદર કઈ એવી વાત તમને સાંભળવા મળે, તો એમાંથી પણ આપણે કઈ રીતે આપણે એને પોઝિટિવલી લઈ જાય છે એ વસ્તુ આપણે સમજવાની છે. તો એના માટે એવું સમજવાતા પહેલા આપણે આ બધું શ્રવણ કરીશું ને, દરેક વખતે આપણને સારા સારા જે આ બધા દ્રષ્ટાંતો આપણે સાંભળીશું ને, તો એ દ્રષ્ટાંતો સાંભળવાના. પછી શું કરવાનું છે? આપણે આ દ્રષ્ટાંતો સાંભળ્યા પછી આપણે એ દ્રષ્ટાંતો કોકને કહેવાના. તો આજે આપણે કેવું છે, મેં તમને એક શ્લોક કીધો હતો કે આ ભગવદ્ ગીતામાં ભાગવતમની અંદર પહેલા સ્કંદની અંદર 10મો શ્લોક આવે છે, બરાબર. પ્રાયણ અલ્પ આયુષ્ય કલૌસ્મિન યુગે જનાહ મંદાહ સુમંદ મતયો મંદ ભાગ્ય ઉપધતાહ. તો આપણે બધા છે ને મંદ ભાગ્ય, આપણું બુદ્ધિ ઓછી છે. આજે આપણે જોઈએ છીએ કે આપણે વારંવાર ક્લાસ કરીએ છીએ તો આપણે ભૂલી જઈએ છીએ, બરાબર. તો આપણે કઈ વસ્તુ યાદ રાખવી હોય ને, તો એની એક કળા છે કે તમે જ્યારે કઈ વસ્તુ સાંભળો, તમે વસ્તુ વાંચો, તો એ વસ્તુ તમને જ્યારે ટાઈમ મળે, કઈક સમય આવે, યોગ્ય ટાઈમે યોગ્ય સમય તમે બીજાને કહેશો ને, તો એ તમને યાદ રહેશે. હંમેશા આપણે વાંચેલું સાંભળેલું જેટલું યાદ રહે ને, એના કરતા વધારે યાદ આજે તમે કોઈને કહેશો ને તો યાદ રહેશે, બરાબર. એટલા માટે આજે જે કોઈ સેવા લે છે ને, જે બી ક્લાસ લે, જે બી આ બધી કોર્સની સેવા લે, એ લોકોનું જે જ્ઞાન છે, એ લોકોની ભક્તિ છે, સાંભળે પ્રગતિ થાય છે. તો એનું આ કારણ છે, કારણ કે આપણે જ્યારે કોઈને કઈ વાત કરીએ છીએ ત્યારે ઓટોમેટિક આપણા મનની અંદર એ વસ્તુ અંકિત થઈ જાય છે, આપણે ભૂલતા નથી. એટલા માટે આપણે જ્યારે કઈ સાંભળીએ કઈ, તો આપણે કોઈને કહીએ એટલે આપણી ભક્તિમાં આ રીતે પ્રગતિ થશે અને આપણે બીજાને ભક્ત પણ બનાવી શકીશું, બરાબર. આ બધી આપણે એક જેને કહેવાય ને કે પ્રેક્ટિકલ વસ્તુ છે, આ બધી આપણે જીવનમાં ઉતારવાની છે. હવે ભગવાને આપણને કહી તો દીધું કે તમે મારી પાસે આવી જાઓ, બરાબર. તો કોણ બધા, આપણે તો ગુજરાતી લોકો ખાસ, બરાબર, અમે તમારી પાસે આવી તો જઈ, બરાબર, પણ અમને અહીંયા શું મળશે? આપણે આપણો લાભ જોવાનો, બરાબર ને. ભગવાન પાસે જઈને આપણે લાભ જોવાનો કે અમે તમારી પાસે આવીએ પણ અમને અહીંયા શું મળશે, બરાબર. તો ભગવાન હવે એ પોતાના ધામનું વર્ણન કરી રહ્યા છે કે મારું ધામ કેવું છે. તો ભગવાન શું કે છે? ન તદ ભાસયતે સૂર્યો. ભગવાન કે છે મારા ધામમાં ન તો સૂર્ય છે, ન શશાંકો, ન પાવક, ત્યાં નથી ચંદ્ર. હવે જો સૂર્ય ચંદ્ર ન હોય તો શું અંધારું હોય? બરાબર. શું હશે? ભગવાનનું ગોલોક ધામ કેવું છે? ઘણાને ખબર છે.
ત્યાં અગ્નિ નથી, બરાબર, ત્યાં નથી વીજળી. હરે કૃષ્ણ. ભગવાનના ધામમાં સૂર્યચંદ્ર નથી તો ત્યાં અંધારું છે. માત્ર ને માત્ર અજવાળું છે ત્યાં. યસ યસ. પ્રભુની દિવ્ય આભાથી તેજોમય છે ગૌલોક. જી માતાજી. ભગવાનમાંથી નીકળતું તેજ એટલું બધું છે, બરાબર, કે એ કોઈ ચંદ્ર સૂર્યની જરૂર નથી. ઓકે, તો ભગવાન એમ કે છે કે ત્યાં બિલકુલ કોઈ પણ જાતનો સૂર્યચંદ્રની ગરમીની કે પ્રકાશની જરૂર નથી. પણ જે લોકો ત્યાં પહોંચે છે તે આ જગતમાં પાછા આવતા નથી, બરાબર. ભગવાન આપણને વારંવાર કહે છે કે જ્યારે તમે ત્યાં પહોંચો છો ત્યારે તમે ક્યારેય આ જગતમાં પાછા આવતા નથી, અને ત્યાં એટલું બધું આનંદ છે, એટલું બધું કોઈ તકલીફ નથી. આપણે વિચાર કરીએ કે આપણું જે શરીર છે એ શરીર મોટું જ ન થતું હોય, બરાબર, એનો વ્યય જ ન થતો હોય, અવ્યય હોય, આપણને કોઈ ભૂખ લાગતી ન હોય, આપણને તરસ લાગતી ન હોય, તો કેટલી મજા આવે, બરાબર. ખાલી કલ્પના જ કરવાની છે. આપણે ખાલી કલ્પના કરીને આપણે આનંદ લઈએ ને તો પણ આપણને ભગવાનના ધામમાં જવાનું મન થાય. તો ભગવાન અહીંયા આપણને કલ્પના કરવા પ્રેરિત કરી રહ્યા છે. ભગવાન કહે છે તમે કલ્પના કરો કે મારું ધામ છે, ત્યાં તમે પાછા આવો, કે જેથી કરીને તમારે આ જગતની અંદર, અત્યારે તો આપણે કેવું છે કે દિવસે આપણને સૂર્ય હોય તો આપણને અજવાળું તો લાગે, પણ અમુક ટાઈમ થાય એટલે આપણને ગરમી લાગે ને, સૂર્ય જેમ ઉપર ચડે એમ આપણને ગરમી લાગે, બરાબર. તો પછી આપણે અત્યારે તો સારું છે કે એસી છે એટલે આપણે એસીમાં રહી શકીએ છીએ, પણ આપણે એ તકલીફ તો સહન કરીએ છીએ ને, બરાબર. ને આપણે સુખ ક્યારે મળે છે? એ તકલીફ પછી સુખ મળે છે. તકલીફનો અનુભવ કરીએ એટલે આપણને સુખ મળે છે. તો ત્યાં તકલીફ જ નથી પણ એકલું સુખ છે. તો એ થોડુંક આપણે કલ્પના કરવી જરૂરી છે કે અહીંયા આપણને કઈ તકલીફ મળે પછી આપણને સુખનો અનુભવ થાય છે, ત્યાં ફક્ત જ સુખ છે. તો તમે વિચાર કરો કે અહીંયા કેવું સુખ હશે, બરાબર છે. હવે ભગવાન પાછા અહીંયા હવે આ શ્લોકથી ભગવાન હવે પોતાની જે આપણા 5 વિષય છે એમાં ભગવાન હવે પોતાના વિષય અને જીવ વિશે બંને વિશે કહી રહ્યા છે. જો આપણને બીજા અધ્યાયમાં ભગવાન સમજાવ્યું, બરાબર, કે તું આ શરીર નથી, આત્મા છે, બરાબર. પછી એમ કીધું નથી કીધું ભગવાને, બરાબર, કે જે આત્મા છે એ સુકાતો નથી, બળતો નથી, સુકાતો નથી, બરાબર. એ બધું આપણે ત્યાં બીજા અધ્યાયમાં શીખ્યા, બરાબર. હવે આ અધ્યાયમાં ભગવાન આપણને હવે શું કહે છે, બરાબર, કે જે વસ્તુ ભગવાને એમ કીધું કે આત્મા તો તું છે, બરાબર, અને આ તું શરીર નથી, પણ એ વસ્તુને હવે ભગવાન અહીંયા એવી રીતે સમજાવી રહ્યા છે કે તો આત્મા નથી, આત્મા શરીર નથી, તો આત્મા ખરેખર શું છે એ ભગવાન અહીંયા સમજાવે છે. બહુ ઇમ્પોર્ટન્ટ એટલા માટે છે આ શ્લોક, ખૂબ મહત્વનો એટલા માટે છે કે ભગવાન અહીંયા હવે એ જીવ વિશે કહી રહ્યા છે. ભગવાન હવે જીવ વિશે એમ કે છે મમે વાંસો જીવ લોકે જીવ ભૂત સનાતન. હવે ભગવાન એમ કે છે બધા જીવો મારા સનાતન અંશો છે. પહેલા તો ભગવાન આપણને એમ કીધું કે તમે શરીર નથી, આત્મા છો. તો આત્મા છે શું છે? તો ભગવાન અહીંયા કે છે કે હવે તું મારો અંશ છે, બરાબર. ભગવાને અહીંયા કીધું. આગળ ભગવાને બધા શ્લોકમાં પોતાના વિશે કહી દીધું કે બધું હું છું, હું કરું છું. 10મા અધ્યાયમાં વિભૂતિ બતાવી, 11મા અધ્યાયમાં વિરાટ યુગ બતાવ્યું, બરાબર. પણ એ બધું બતાવ્યા પછી જીવને ભગવાન સાથે કનેક્શન કેવી રીતે કરવું છે, બરાબર. તો એ કનેક્શનનો આખો આ શ્લોક છે. ભગવાન એમ કહે છે કે તું મારો અંશ છે, પણ તું શા કારણે કઠોર સંઘર્ષ કરે છે? તો ભગવાન શું કહે છે કે જે આપણી જે 5 ઇન્દ્રિયો અને છઠ્ઠું છે મન, બરાબર, એ ઇન્દ્રિયોથી આપણે સંઘર્ષ કરી રહ્યા છીએ, બરાબર. તો એ સંઘર્ષ અને આપણે જે પ્રકૃતિના 3 ગુણો, જે ભૌતિક પ્રકૃતિ છે એના કારણે છે. આપણે એના બંધનમાં આવી અને આપણે છીએ એ આપણે કાર્ય કરી અને પછી આપણે કઠોર સંઘર્ષ કરીએ છીએ. ભગવાન શું કહે છે? મનઃષ્ઠાની ઇન્દ્રિયાણી પ્રકૃતિ સ્થાને કર્ષતિ. ભગવાન એમ કહે છે આ પ્રકૃતિના અંદર તમે કાયમ માટે આપણે શું કરીએ છીએ? આ ભૌતિક પ્રકૃતિ છે, એ ભૌતિક પ્રકૃતિને પૂર્ણપણે આપણે જ બધું ભોગવી લેવું છે. પછી એનો જેને કહેવાય કે જમીન હોય, પછી વૃક્ષ હોય, નદી હોય, હવા હોય, હવે તો ચંદ્ર પણ, મંગળ પણ, આપણે બધા ઉપર આધિપત્ય જમાવવું છે. આપણે શું કરી રહ્યા છીએ? અને એના માટે આપણે શું કરીએ છીએ? આ ભૌતિક પ્રકૃતિ ઉપર આધિપત્ય જમાવવા માટે આપણે કેટલા પ્રયત્ન કરીએ છીએ, બરાબર. પ્રયત્ન કરીએ છીએ, ખૂબ વ્યય, આપણો સમય, આપણું શક્તિ બધું વ્યય કરી રહ્યા છીએ. ભગવાન એ જ કહી રહ્યા છે કે કઠોર સંઘર્ષ કરીએ છીએ, પણ આપણે તો ખરેખર ભગવાનના અંશ છીએ. આ શ્લોક જો એક વખત આપણને ઉતરી જાય ને કે હા આપણે ખરેખર સંઘર્ષ કરી રહ્યા છીએ, બરાબર,
તો પણ આપણને ભગવાન પ્રત્યે જવાની આપણામાં થોડીક ભાવના ઉત્પન્ન થઈ શકે. ઠીક છે, ખ્યાલ આવે છે? તો હવે આપણે ભગવાનના અંશ છીએ, તો એના માટે આપણને આ પીપીટીમાં બહુ સરસ સમજાવવામાં આવે છે. એક સમુદ્ર હોય ને સમુદ્રમાંથી એક ટીપું હોય, બરાબર? તો એ ટીપુનું અસ્તિત્વ કેટલું હોય? એ ટીપું છે સમુદ્રમાંથી બહાર નીકળી જાય તો કેટલા ટાઈમ એનું અસ્તિત્વ રહેશે, બરાબર? આપણા હાથની 5 આંગળી છે, એમાંથી એક આંગળી છૂટી પડી જાય તો પછી આપણે એ આંગળીને આપણે ટચ પણ કરીશું ખરા, બરાબર? એનું કઈ અસ્તિત્વ રહેશે ખરું? તો ભગવાનના આપણે જીવ છીએ અને ભગવાનથી આપણે અલગ થઈ ગયા છીએ, તો આપણું અસ્તિત્વ કેટલું રહેશે? આમ પણ આયુષ્ય તો આપણું 100 વર્ષનું છે જ, ટૂંકું તો છે જ આપણું આયુષ્ય. ભગવાનને પણ ટૂંકું આયુષ્ય તો આપેલું જ છે, બરાબર? અને એ આયુષ્યની અંદર જો આપણે ભગવત ધામ જવાનો પ્રયત્ન નહીં કરીએ, બરાબર, તો આપણું અસ્તિત્વ ક્યાં સુધી રહેશે? બહુ વિચારવાની જરૂર છે કે આપણે આપણું અસ્તિત્વ ટકાવવા માટે જે સંઘર્ષ કરીએ છીએ એ સંઘર્ષ સાચો છે, એ આપણે પોતે વિચારવાનું છે. ઠીક છે? આ એક અગ્નિ છે, અગ્નિનો તણખો છે, એ પણ કેવો છે, બરાબર? કે એ જેવો છૂટો પડે એટલે તરત ઓલવાઈ જશે, પણ એ જ તણખો જો અગ્નિમાં હોય તો કેવો એકદમ ભભૂકતો રહેશે ને. તો એ રીતે આપણે શું છીએ? તો આ શ્લોકની અંદર આપણે એ સમજવાનું છે કે આપણે ભગવાનના અંશ છીએ, ભગવાન જેવા જ ગુણધર્મ ધરાવીએ છીએ, બરાબર? ભગવાન પૂર્ણ છે, આપણે પણ પૂર્ણ છીએ, તો પછી હવે આપણે અપૂર્ણ કેમ થઈ ગયા? ભગવાને આપણને ઈશ્વરનો શ્લોક છે, ઓમ પૂર્ણમદઃ પૂર્ણમિદં પૂર્ણાત પૂર્ણમુદચ્યતે પૂર્ણસ્ય પૂર્ણમાદાય પૂર્ણમેવાવશિષ્યતે. તો આ શ્લોકમાં આપણને એવું સમજવામાં આવે છે કે ભગવાન સંપૂર્ણ છે, એમનામાંથી જે કંઈ ઉત્પન્ન થાય છે એ પણ સંપૂર્ણ છે, તો પછી આપણે અપૂર્ણ કેમ છીએ? હવે તમે મને કહો, ભગવાનમાંથી આપણે ઉત્પન્ન થયા છીએ છતાં પણ આપણે અપૂર્ણ છીએ. શા માટે અપૂર્ણ છીએ? કોઈને સમજણ પડે છે? ખ્યાલ આવે છે? હરે કૃષ્ણ માતાજી. આપણે ક્વોલિટી જ્ઞાન પણ ક્વોન્ટિટીમાં ઓછા છીએ માતાજી. જ્ઞાનની પ્રાપ્તિ નથી થઈ. હરે કૃષ્ણ હરે કૃષ્ણ માતાજી. આપણે આપણી ઇન્દ્રિય પણ અપૂર્ણ છે. અપૂર્ણ, બસ. હા, હું એ જ કહું છું માતાજી કે આપણે કારણ કે ઇન્દ્રિય આપણે અપૂર્ણ છે, પણ ભગવાન એમ કે છે આ શ્લોક પ્રમાણે કે વ્યક્તિ પૂર્ણ છે. ભગવાને, કારણ કે આપણને ભગવાને બનાવ્યા છે, તો આપણે ઇન્દ્રિયો અપૂર્ણ છે. જી માતાજી. અપૂર્ણ કેવી રીતે ઇન્દ્રિયો? પૂર્ણ પુરુષોત્તમ પ્રભુએ તો આપણને પૂર્ણ બનાવે છે, પણ આપણે એમને ભૂલી જ ગયા છીએ ક્યાંક, અને આ માયામાં લપેટાઈ ગયા છે, એટલે આપણે અપૂર્ણ થઈ ગયા છીએ. જી હરી બોલ. કોણ બોલ્યું? હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. ખ્યાલ નથી આવતો. હિરલ માતાજી. હિરલ માતાજી. હરી બોલ. બહુ સરસ. જો ભગવાને આપણને પૂર્ણ જ બનાવ્યા છે, આપણી ઇન્દ્રિયો અપૂર્ણ છે, પણ જો આપણે એ ઇન્દ્રિયોનો ઉપયોગ જો ફક્ત ને ફક્ત, તમે જો સુખદેવ મહારાજ, બરાબર, કે સુખદેવ મહારાજ છે એ જન્મથી મુક્ત આત્મા પૂર્ણ હતા. કઈ રીતે? તો એ માતાના ગર્ભમાં જ એમને બધું જ્ઞાન પ્રાપ્ત કરી લીધું, બરાબર? તો એ જે એમનો જયારે જન્મ થયો તો એ જ્ઞાનથી પરિપૂર્ણ હતા. આપણે અત્યાર સુધીમાં ભૌતિક જગતમાં સુખદેવ મહારાજની વાત કરતા કોઈ એક વ્યક્તિ મને એવી બતાવો કે જન્મતા વેત જ એ જ્ઞાની હોય, હશે કોઈ? નથી. તો એ જયારે સુખદેવ મહારાજને એમને માતાના ગર્ભની અંદર જ એમને જ્ઞાન મળી ગયું હતું, બરાબર, તો એના કારણે એ પોતે પૂર્ણ હતા, બરાબર. તો આપણે જયારે આપણે ભગવાનને ભૂલી જઈએ છીએ એટલે ઓટોમેટિક આપણે અપૂર્ણ થઈ જઈએ છીએ. ભગવાન તો ભગવાનથી જે ઉદ્ભવે છે તો પૂર્ણ જ ઉદ્ભવે છે, પણ જયારે આપણી લાયકાત છે એ આપણી ઓટોમેટિક આપણે ભગવાનને જે કંઈ થાય છે ને આપણી સાથે, એ બધું ભગવાન સાથેના વિસ્મરણને કારણે જ થાય છે. એ વસ્તુ યાદ રાખી લેવાની છે કે આપણે જે પણ કન્ડિશન છે ને એ કન્ડિશન ભગવાનને ભૂલવાના કારણે જ થાય છે. પ્રભુપાદ આપણને 8x8x8 આપ્યું છે, બરાબર. આપણને ભક્તિનો ઠાકોર ભક્તિનો ઠાકોરે પણ આપણને 8-8-8 નો પણ રેશિયો આપેલો છે. તો એ વસ્તુ કરવાની આપણે કોશિશ કરવાની છે કે કઈ રીતે આપણે 8 કલાક પણ ભગવાનની ભક્તિમાં વિતાવી શકાય. તો કોઈ એમ કહેશે કે શું 8 કલાક કામ ધંધો નહીં કરવાનો, બરાબર, ભગવાન નામ જ લેવાનું? તો એ વસ્તુ આપણે ભગવદ ગીતામાંથી સમજતા નથી. પ્રભુપાદ પણ એવું આપણને કહેતા નથી. ભગવાનનું ચિંતન રહેવું જોઈએ.
આપણામાં ચેતનામાં ભગવાન રહેવા જોઈએ, બરાબર? એ વસ્તુ આપણે અહીંયા શીખવાનું છે. હરે કૃષ્ણ. તો હવે આપણે ભગવાન આપણને હવે આ જે વસ્તુ છે ને સમજવી જયારે અઘરી પડે ને તો ભગવાન એક્ઝામ્પલ આપે છે કે આપણે કઈ રીતે આપણે અલગ અલગ શરીર ધારણ કરીએ છીએ, બરાબર? આપણને આગલા શ્લોકમાં જોયું આપણે, બરાબર, કે આપણને આપણું જે શરીર છે એ સકામ કર્મોથી બંધાય છે. એ કઈ રીતે બંધાય છે, કઈ રીતે 84 લાખ યોની છે આપણને કઈ રીતે પ્રાપ્ત થાય છે, બરાબર? તો એ શ્લોક ભગવાન અહીંયા સમજાવે છે. આગળ પણ આપણને ભગવાન સમજાવ્યું, પણ અહીં ફરીથી સમજાવે છે કે જેવી રીતે પવન સુગંધને એક સ્થળથી બીજા સ્થળે લઈ જાય છે, તેમ જીવ છે આ જગતમાં પોતાના જીવનના જુદા જુદા ખ્યાલોને એક શરીરમાંથી બીજા શરીરમાં લઈ જાય છે, અને એ પ્રમાણે એક શરીર ધારણ કરે છે અને એને ત્યાગીને બીજું શરીર ગ્રહણ કરે છે. તો આ શ્લોકમાંથી આપણને સ્પષ્ટ ભગવાન સમજાવે છે કે આપણો જન્મ કઈ રીતે થાય છે, બરાબર? આ શ્લોક ઉપરથી આપણને અલગ અલગ યોની કેવી રીતે મળે છે એ આની ઉપરથી સ્પષ્ટ ખ્યાલ આવે છે કે જે રીતે આપણું જ્યારે મરણ થાય, એ મરણ સમયે આપણી જે ઈચ્છા હોય અને જીવન દરમિયાન આપણા જે બી આપણા કર્મ હોય એ કર્મ પ્રમાણે આપણને 84 લાખ યોની મળે છે. જો તમે સમજો, આપણા એક જન્મ થાય ત્યાંથી મૃત્યુ સુધીમાં આપણે આપણી 84 લાખ યોની નક્કી કરી લઈએ છીએ. આપણે પડે સેકન્ડે નવો જન્મ આપણે પોતે ભગવાનના ચોપડામાં લખાવી દઈએ છીએ. પડે જ્યારે આપણે કઈ નવી ઈચ્છા કરીએ છીએ એ ઈચ્છા પ્રમાણે આપણે નવો જન્મ એ લખી નાખીએ છીએ. લખાઈ જાય છે કે તમારા 84 લાખ યોનીમાં હવે પછી કયા જન્મ પછી કયો જન્મ આવવાનો છે એ લખાઈ જાય છે. એ આ મનુષ્ય યોનીમાં જ લખાય છે, બીજી કોઈ યોનીમાં લખાતો નથી. કારણ કે મનુષ્ય યોની છે એ જ છે એ ચેતનવંતી અથવા તો ચિંતનવંતી છે, એ ચિંતન કરી શકે છે. ઠીક છે? તો એ કેવી રીતે થાય છે? તો આપણા જે મરણ સમયે જે આપણા ખ્યાલ હોય, આપણા જે વિચારો હોય, એ વિચારો છે, એ વિચારો અને આપણા કર્મો છે એ લઈ અને આપણે આ શરીર જયારે ત્યાગી છીએ ત્યારે આપણને બીજું નવું શરીર આપણે મળે છે. ઠીક છે? અને પછી ભગવાન શું કે છે? મૂર્ખ મનુષ્ય વિમૂઢા નાનું પશ્યંતી. મૂર્ખ મનુષ્ય ક્યારેય સમજી શકતા નથી કે જીવ પોતાના શરીરને કેવી રીતે છોડી દે છે. ભગવાન અહીંયા ફરીથી વિમૂઢા, ભગવાન શું કે છે? મૂઢામાં અભિજાનત. ભગવાન હંમેશા એમ કે છે કે મૂર્ખ લોકો ક્યારેય મને સમજી શકશે નહીં, બરાબર? તો એ મૂર્ખ લોકો છે એ કેવા છે? અત્યારે કેટલા બધા લોકો એવા છે કે જે પોતાના શરીરને, આ શરીર ત્યાગ દીધા પછી એ શરીરને જાળવી રાખે છે, અને પછી ઘણા લોકો એમ કે છે અમે તમને તમારા જીવને પાછો લાવીશું અને એ જીવ પાછો આવે ત્યારે તમારી સંપત્તિ પાછી આપીશું. અત્યારે તમે ગૂગલમાં સર્ચ કરી શકો છો, અને ખરેખર એવી એક સંસ્થા છે, આખું એક ટ્રસ્ટ ઊભું થઈ ગયું છે, અને એમાં લોકો લાખો કરોડ રૂપિયા જમા કરાવી રહ્યા છે. તેના માટે તો કે નેક્સ્ટમાં આ શરીરને ફરીથી પાછું જીવ પાછો આવી જાય તો ભોગ ભોગવવા મળે. ઇટ ઇઝ ઇમ્પોસિબલ. ક્યારેય આવું શક્ય બનતું નથી, કોઈ દિવસ આ શક્ય નહીં બને. ક્યારેય કોઈ એમ કહી નહીં શકે કે આ જીવ શરીરમાંથી જાય છે તો ક્યાં જાય છે, કઈ રીતે જાય છે, બરાબર? એ કોઈ વસ્તુ શક્ય નથી. આ ચિત્રમાં તમને કદાચ ખ્યાલ હશે, આ ચિત્રમાં તમને કોઈને ખબર છે આ કોનું ચિત્ર છે? આવું ને આવું ચિત્ર એક આપણા બહુ જ સુપ્રતિષ્ઠિત એક આપણા સિંગર, આઈ થિંક નામ છે માઇકલ જેક્સન, બરાબર? કે એનું સેમ આ જયારે એનો દેહ છૂટતો હતો ત્યારે એની પાસે કેટલા અઢળક ડોક્ટરો હતા એની પાસે, બરાબર? એટલા બધા ડોક્ટરો કે એક ક્ષણે એને કંઈ પણ થાય ને તો એ જે બી ટ્રાન્સપ્લાન્ટ કરવું હોય એ માટે તૈયાર હતા કરવા માટે, બરાબર? છતાં પણ એ વ્યક્તિનો જીવ છે એ પોતે એનું પોતે પેલો શું કહેવાય બચાવી શક્યો નતા, બરાબર? તો ક્યારેય આપણે આપણો જે આ જીવ છે, આપણા છે ને આપણા ભગવાનના યમરાજાના ચોપડામાં આપણા શ્વાસ લખેલા છે, બરાબર? તો આપણા ઘણા ભજન લખેલા છે, એક દિન સાથે આપણું જે શ્વાસ છે એ આપણા શ્વાસ લખેલા છે ભગવાનના ચોપડામાં. તો એ શ્વાસ પ્રમાણે આપણે જીવન જીવવાનું છે. એટલા શ્વાસ પતે એટલે આપણું જીવન છે સમાપ્ત થઈ જવાનું છે. પણ આ કોણ સમજશે? તો ભગવાન શું કહે છે કે જેની આંખો જ્ઞાનથી કેળવાયેલી છે તે જ આ સર્વ જોઈ શકશે છે. પશ્યંતી જ્ઞાન ચક્ષુષઃ. પશ્યંતી જોઈ શકશે જ્ઞાનના નેત્રથી. જ્યાં સુધી આપણને જ્ઞાનના નેત્ર પ્રાપ્ત નહીં થાય ત્યાં સુધી આપણે ક્યારેય આ સમજી નહીં શકીએ કે આપણે આ શરીર છોડી અને બીજું શરીર પ્રાપ્ત કરવાનું છે. નથી માનતા લોકો, ઘણા લોકો નથી માનતા કે આપણું આ શરીર છૂટે એટલે આપણે બીજું શરીર મળવાનું છે.
બસ આ શરીર છૂટ્યું એટલે પૂરું. આપણે ક્યાં જોયું છે? જે વસ્તુ આપણે જોઈ નથી એને આપણે માનતા નથી. તો શું આપણે હવા નથી જોતા તો શું હવા નથી? બરાબર. ભગવાન નથી જોતા તો શું ભગવાન નથી? તો જે વસ્તુ તમે જોઈ નથી એ વસ્તુ નથી એવું તો માની લેવું. શાસ્ત્ર જે કે છે એ માનવું જરૂરી છે. જ્યારે આ શરીર છૂટે છે તરત જ નવું શરીર આપણને પ્રાપ્ત થાય છે. ભગવાન આપણને દરેક શ્લોકમાં આપણને ઘણા શ્લોકમાં આપણને સમજાવે છે કે તમને નવું શરીર પ્રાપ્ત થાય છે. તો કોણ જાણી શકશે? બરાબર. તો ભગવાન કહે છે કે યતંતો યોગીનશ્ચૈનમ, બરાબર, આત્મ સાક્ષાત્કારમાં સ્થિત થયેલ પ્રયત્નશીલ અધ્યાત્મવાદી, બરાબર, પશ્યંતી અધ્યાત્મના અવસ્થિતમ, જે વ્યક્તિ છે એ આત્મ સાક્ષાત્કારમાં સ્થિર થયેલો છે એ જ જોઈ શકે છે. હવે તમે કહેશો કે આ આત્મ સાક્ષાત્કાર તો બહુ અઘરું છે. અઘરું છે ને, કારણ કે આત્માનો સાક્ષાત્કાર કરવા માટે યોગીજનો જે કહેવાય છે હિમાલયની અંદર કેટલા અનેક વર્ષો સુધી તપ કરે છે. છતાં પણ એ આત્માનો સાક્ષાત્કાર એટલે એના હૃદયમાં પરમાત્માનો સાક્ષાત્કાર એને કેટલી સેકન્ડ માટે થાય છે ખબર છે? જે લોકો હિમાલયમાં તપ કરે છે, જેને આપણે ધ્યાન યોગી કહીએ છીએ, તો ધ્યાન યોગીને એ ભગવાનનો સાક્ષાત્કાર, જ્યારે પરમાત્માનો સાક્ષાત્કાર હૃદયમાં ખાલી થાય છે, પરમાત્માનો સાક્ષાત્કાર, તો એ ફક્ત 12 સેકન્ડ માટે એ થાય છે એમનું, 12 સેકન્ડ માટે. અને એ 12 સેકન્ડની ભગવાનનો આત્મ સાક્ષાત્કાર કરવા માટે એ લોકો હજારો વર્ષ તપશ્ચર્યા કરે છે. બરાબર. તો એ કરવું બહુ અઘરું છે. પણ ભક્ત છે ને એ ભક્ત કરી શકે છે. ભક્ત છે, આપણા જે ધ્યાન યોગ, આપણા જે અષ્ટાંગ યોગના જે આપણા 8 સ્ટેપ છે, બરાબર, એ 8 સ્ટેપની અંદર, બરાબર, ધારણા, ધ્યાન, સમાધિ, બરાબર, એ છેલ્લા જે 3 સ્ટેપ છે ને એ ડાયરેક્ટ છેલ્લા 3 સ્ટેપમાં પહોંચી શકે છે. એ ફક્ત ને ફક્ત ભક્તિ દ્વારા. એ તમે જ્યારે લેવલ 2 માં આવશો ત્યારે તમને ડિટેલમાં સમજાવવામાં આવશે કે કઈ રીતે આપણો ભક્તિ દ્વારા આત્મ સાક્ષાત્કાર કરવો કેમ ઈઝી છે, બીજા બધા કરતા ભક્તિ કેમ સહેલી છે. અને એ માટે આપણને પ્રભુપાદ આપણા ગુરુ શિષ્ય પરંપરામાં આપણને બધા આચાર્ય અને ભગવાન આપણને શા માટે ભક્તિ કરવાનું કહી રહ્યા છે, બરાબર. તો એ આપણે આત્મ સાક્ષાત્કારમાં જે સ્થિર નથી થતા અને આત્મ સાક્ષાત્કારમાં જે સ્થિર થાય છે એ કઈ રીતે થાય છે એ આપણે લેવલ 2 માં વધારે ડિટેલમાં સમજીશું. હવે ભગવાન પાછા એમ કે છે કે ગામા વિશ્ય ભૂતાની, ભગવાન કહે છે હું દરેક ગ્રહમાં પ્રવેશ કરું છું. ધારમ્યા અહમ ઓજસા, ભગવાન કહે છે મારી શક્તિથી હું બધાને મારી કક્ષામાં હું જ રાખું છું. હવે જે આ વસ્તુ અત્યારના વૈજ્ઞાનિકોને લાગુ પડે છે કે એ લોકો નથી સમજી શકતા કે આ જે આ બ્રહ્માંડ છે, બરાબર, એ લોકો યુનિવર્સ વિશે તો જાણે છે, પણ આ બધા સૂર્ય, ચંદ્ર, ગ્રહ, એ બધા ગ્રહ છે, એ બધા ગ્રહ કઈ રીતે એકદમ પોતાની ધરીમાં, પોતાની સુનિશ્ચિત પંથમાં એમનો જે વે છે, ફરવાનો જે રસ્તો છે, સૂર્યનો રસ્તો છે, ચંદ્રનો રસ્તો છે, શુક્ર ગ્રહ છે, આ બધા એક વર્ષોથી અનંત કાળથી એમની રીતે ફરી રહ્યા છે. તો શું એમને ફરી રહ્યા છે? એમને કોઈને કોઈ દોરવણી આપતું હશે ને? તો આ વસ્તુ કોઈ માની શકતું નથી, પણ એને દોરવણી ભગવાન કે છે હું આપું છું. બધા ગ્રહો છે એ ગ્રહમાં હું પ્રવેશ કરું છું અને પછી એ લોકો જે રીતે એમની કક્ષામાં રહે છે, બરાબર, એમની કક્ષાથી ક્યાંય બહાર જતી નથી. સૂર્ય ક્યારે આપણે જોઈએ છે, સૂર્ય છે એક આમ જેને કહેવાય ને એક તસુભાર જો ઠંડો પડે અને તસુભાર જો ગરમ થાય, બરાબર, તો આ પૃથ્વી આખી નાશ થઈ જાય. પણ ક્યારે સૂર્ય છે એ પોતાની શક્તિ છે, એ પોતાની કક્ષા છે ત્યાંથી ભ્રમિત થતો નથી, બરાબર. પૃથ્વી છે એ પૃથ્વી ક્યારે સમતોલન ગુમાવતી નથી. તો શા માટે આવું થાય છે? એ વસ્તુ આપણને ભગવાન અહીંયા ગીતામાં સમજાવે છે કે એ બધું એની શક્તિ છે, મારી છે. ભગવાને આગળ ઘણી બધી શક્તિ ભગવાને પોતાની બતાવી, 10મા અધ્યાયમાં આપણને બતાવી કે કઈ કઈ ભગવાનની શક્તિ છે. તો એ સિવાયની ભગવાનની શક્તિ ભગવાન પાછા અહીં બતાવી રહ્યા છે. શા માટે બતાવી રહ્યા છે? તો ભગવાન પાછા એટલે બતાવી રહ્યા છે કે ભગવાને પાછી પોતાનું ધામનું વર્ણન કર્યું, તો એ ધામમાં પ્રવેશવા માટે આપણે પાછા લાલાયિત થઈએ, એટલા માટે ભગવાન પાછા અહીંયા કહે છે. પછી ભગવાન કહે છે કે ચંદ્ર થઈને હું જ બધી વનસ્પતિમાં જીવન રસ પ્રદાન કરું છું. તો આ વસ્તુ બધા વૈજ્ઞાનિકો હમણાં શોધી શક્યા છે કે જે દરેક ફ્રૂટમાં અલગ અલગ ટેસ્ટ આવે છે, એ ટેસ્ટ કઈ રીતે આવે છે. એક જ જમીનની અંદર આપણે ટમેટું વાવીએ, એની બાજુમાં મરચું વાવીએ, તો એ મરચાની અંદર તીખો ટેસ્ટ આવે છે અને જે ટમેટામાં છે એ ખટમીઠો ટેસ્ટ આવે છે. તો ભગવાન કહે છે કે એ ટેસ્ટ છે ચંદ્રના કારણે છે અને ચંદ્રની શક્તિ પણ હું જ આપું છું.
તો અહીંયા આપણે આ સમજવાનું છે. અને ભગવાન પાછા શું કે છે, એ બધું તો ઠીક છે, પણ આપણે જે પણ કંઈ ખાઈએ છીએ ને, એ ખાઈએ છીએ એના પચાવે પણ ભગવાન છે. અહમ વૈશ્વાનરો ભૂત્વા પ્રાણીનામ દેહમ આશ્રિતઃ. ભગવાન શું કે છે, હું છે ને દરેક જીવ માત્રના શરીરમાં, જીવ માત્ર એટલે જેટલા પણ જીવો છે, જેટલા પણ કંઈ ખાય છે, પીએ છે, બરાબર, તો એ જે ખાય છે એને હું પચાવું છું. બરાબર. તમે જોશો કે અળસિયું છે, એ અળસિયું ખોરાક લે છે તો એના પછી એને પચાવીને શું બહાર કાઢે છે? માટી કાઢે છે. ખબર છે તમને? અળસિયું ખાય તો અળસિયું આપણે બધા જૈવિક ખેતી કરતા હશે ને ખબર હશે કે અળસિયું શું ઉત્પન્ન કરે છે? માટી ઉત્પન્ન કરે છે. ખબર છે કોઈને? અળસિયું માટી ઉત્પન્ન કરે છે. તો આ બધું કઈ રીતે થાય છે? કેમ આપણે ખોરાક ખાઈએ છીએ તો માટી ઉત્પન્ન થતી નથી? બરાબર. તો ભગવાન છે, એ ભગવાન દરેક જીવની અંદર અલગ અલગ પ્રકારના ભગવાન છે. એ એમ કે છે હું જ જઠરાગ્નિ છું. વૈશ્વાનર ભગવાન કે છે હું જ છું. એ તો ઠીક છે, શ્વાસ પ્રશ્વાસમાં પ્રાણ અપાન સમાયુક્ત, પ્રાણ અપાન શ્વાસ અને પ્રવાસમાં રહીને 4 પ્રકારના અન્નનું પાચન કરું છું. જ્યારે આપણા અન્નનું પાચન કરવાનું થાય ને, ત્યારે આપણે આપણા જે શ્વાસમાં આપણે ઘણી વખત છે ને, જે લોકોને પાચન થતું નથી ને, ત્યાં ઘણા લોકો પ્રાણાયામ કરવાનું કહેતા હોય છે. તો એ પ્રાણાયામ થકી પણ આપણું પાચન થાય છે. બરાબર. તો એ ભગવાન કે છે એ હું કરું છું. અન્નનું પાચન છે હું કરું છું. આ બધી વસ્તુ ભગવાન કે છે મારી છે, શક્તિ બધી મારી છે. આ બધું તો ભગવાને સમજાવી દીધું. બરાબર. હવે આ ભગવાનને આખા ભગવદ્ ગીતાના જે બી વેદો છે, જે બી શાસ્ત્ર છે, એનો સાર ભગવાન અહીંયા કહી રહ્યા છે. આ શ્લોક બધાને ગાવો જોઈએ અને બધા તમે ગાઈ શકો છો. 1 2 3 નાઉ સ્ટાર્ટ. સર્વસ્ય ચાહમ હૃદિ સન્નિવિષ્ટો મત્તઃ સ્મૃતિર્જ્ઞાનમ અપોહનમ ચ ભગવાન સ્પષ્ટ કહે છે કે જ્યારે કોઈ કહે છે કે ભગવાન હૃદયમાં છે, તો ભગવાન અહીંયા આ શ્લોકમાં કહે છે કે હૃદયમાં હું પરમાત્મા રૂપે રહેલો છું અને દરેક વ્યક્તિને જે જ્ઞાન આપું છું, જે યાદ શક્તિ આપું છું અને જે વિસ્મૃતિ આપું છું, એ હું જ આપું છું. બહુ જ સમજવું જરૂરી છે. જ્યારે કોઈ જ્ઞાની હોય, જેને બહુ યાદ રહેતું હોય, બરાબર, તો ભગવાન કહે છે એ હું જ આપું છું. અને જ્યારે કોઈ એમ કે મને યાદ રહેતું નથી, તો એ તમારા માટે શ્રેષ્ઠ છે. ભગવાન તમને એટલે જ વિસ્મૃતિ આપી છે કે તમારા માટે સારું છે. ઘણી વસ્તુ એવી હોય છે કે આપણે ભૂલી જવી શ્રેષ્ઠ હોય છે. તો જે ભગવાન આપણને આપે છે એ બધું શ્રેષ્ઠ જ છે. એ તો ઠીક છે, ભગવાન આપણને આપે છે, પણ આપણે જે બધા વેદો જાણીએ છીએ, બરાબર, અને વેદાંતનું સંકલન કરતા વેદોની અંદર જે વેદનો અંત એટલે શું છે? વેદાંત સૂત્ર. વેદનો અંત જ્યારે વ્યાસજીએ વેદો લખ્યા, ઉપનિષદ લખ્યા અને પછી એમને પુરાણ લખ્યા, એ વખતે એટલું લખ્યા પછી એમણે બધાનો સાર લખ્યો, એ છે વેદાંત સૂત્ર. બરાબર. તો એ વેદાંત સૂત્રના સંકલન કરતા પણ ભગવાન કે છે હું જ છું. બરાબર. અને એ વેદોની અંદર જે બી જાણવા લાયક છે એ પણ હું જ છું. તો એના આપણે એટલું સમજવાનું જરૂરી છે કે શા માટે ફક્ત ગીતા વાંચવાથી, સમજવાથી આપણને બધું જ્ઞાન પ્રાપ્ત થઈ ગયું કહેવાય? તો એક શા માટે ગીતા જ વાંચવી નહીં આપણને કહેવામાં આવે છે? તો એક તો આપણું આયુષ્ય ઓછું છે, આપણી બુદ્ધિ ઓછી છે, બરાબર, આપણે કમ ભાગ્યશાળી છીએ, તો આપણે થોડામાં વધારે પ્રાપ્ત કરવાનું છે. અને આપણનો એ જ જનરલી અત્યારે આપણને એ જ જોઈએ છે કે ઓછું કરીએ અને વધારે પ્રાપ્ત કરીએ. બરાબર. તો ફક્ત જો બધા વેદોનો સાર એમ જ હોય કે બધા વેદોનો સાર શું છે, તો અંતિમ એ છે કે એની અંદર ભગવાનને જાણવા એ વેદોનો સાર છે. તો એ જ વસ્તુ આપણને ગીતામાં જાણવા મળી જાય તો વેદો વાંચવાની શું જરૂર છે? બરાબર છે ને? જો આપણને વેદોનો સાર આપણને અહીંયા જ જાણવા મળી જાય તો વેદો જાણવાની કઈ જરૂર નથી. તો એ વસ્તુ આપણને આ શ્લોકમાંથી ખરેખર આટલું સમજી લઈએ ને, તો આપણને આ ભગવદ ગીતાનું જ્ઞાન છે આપણને પ્રાપ્ત થઈ ગયું કહેવાશે. આ વસ્તુ આપણે સમજી લેવાની છે. આ બધા વેદો છે આપણે આવી રીતે તો ધ્યાન ચૂકશો નહીં. શું ધ્યાન નથી ચૂકવાનું? આપણો ગોલ શું છે? આપણે શું યાદ રાખવાનું છે? સર્વ વેદોનો સાર શું છે? શું છે વેદોનો સાર?
ભગવાનની ભગવાનને ભક્તિ. જાણવા, ભગવાનને જાણવા, ભગવાનને જાણવા. સર્વ વેદોનો સાર છે ભગવાનને જાણવા. અને એ ભગવાન જાણવા માટે જે પણ કંઈ કરવું પડતું હોય કરવાનું. ઠીક છે, આપણો અંતિમ ગોલ શું છે? ભગવાનને જાણવા. બરાબર? તો ભગવાનને જાણવા માટે જે પણ કરવું પડતું હોય તો શું કરવાનું છે? તો ભગવાનને જાણવા માટે શું કરવાનું છે? તો ભગવાન એ કહે છે કે જે મનુષ્ય સંશય રહિત થઈને મને પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વર તરીકે જાણે છે તે બધું જાણનારો છે. યો મામેવ સમ્મૂઢો, સંશય રહિત થઈને જાણે છે. આપણે પહેલા દરેક જગ્યાએ કાંઈ પણ કરીએ ને પ્રાપ્ત થાય, સૌથી પહેલા આપણે શંકા જ આવતી હોય છે. બરાબર? શંકા પહેલા આવે, કાર્ય પછી થાય આપણું. અહીંયા ભગવાન આપણને કહે છે તું શંકાને છોડી દો, બિલકુલ શંકા ન રાખો. બરાબર? અને તમે પૂર્ણ પુરુષોત્તમ પરમેશ્વરને જાણો ને તો જ એ વ્યક્તિ છે એ મારી ભક્તિમાં પરોવાશે. જ્યાં સુધી ભક્તિમાં નહીં પરોવાઈએ ત્યાં સુધી ભગવાનને જાણી શકાતા નથી. એટલે આપણે કહીએ છીએ ને કે દરેક અધ્યાયના અંતે આપણને શું સમજવામાં આવે છે? ફક્ત ને ફક્ત ભગવાનની ભક્તિ. ફક્ત ને ફક્ત ભગવાનની ભક્તિ કરવાથી જ આપણે ભગવાનને જાણી શકાશે. બીજો કોઈ રસ્તો નથી, કોઈ જ રસ્તો નથી. બરાબર છે? અને એના માટે આપણે શું કરવાનું છે? હરેર નામ, હરેર નામ, હરેર નામ કેવલમ, કલો નાસ્તિર નાસ્તિર, નાસ્તિર ગતિર અન્યથા. બરાબર? ચૈતન્ય મહાપ્રભુ આપણને મહામંત્ર આપીને ગયા છે. કયો મહામંત્ર આપીને ગયા છે? હરે કૃષ્ણ, કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ, રામ રામ હરે હરે. આ શ્લોક થી ફક્ત આ મહામંત્ર થી આપણને ભગવત પ્રાપ્તિ 100% થશે. અને આપણામાં જે પણ શંકા છે, કઈ ન કરો. તમે જે બી કઈ કરતા હોય, જે દેવની તમે પૂજા કરતા હોય, જે દેવીની પૂજા કરતા હોય કરો. બરાબર? તમને લેવલ 1 માં અમે તમને દરેક વસ્તુ કરવાની ના નથી પડતા, પણ એક વસ્તુ અમે તમે એડ કરવાનું કહીએ છીએ. ફક્ત હરે કૃષ્ણ મહામંત્ર, એની ફક્ત એક માળા કરો. એનાથી પણ આપણાની અંદર ઓટોમેટિક જે આપણું હૃદય છે એ ઓટોમેટિક શુદ્ધ થશે. અને આપણો અંતિમ ગોલ છે આપણને ખરેખર ખબર પડશે કે જે આપણને અત્યાર સુધી કોઈએ કીધું નહોતું, ખબર નહોતી. આપ સૌનો ખૂબ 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 ધન્યવાદ. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્યેવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટિ વૈષ્ણવ વૃંદ કી જય. શીલા પ્રભુપાદ કી જય. ગુરુ મહારાજ કી જય. શ્રીમદ ભગવદ ગીતા ભાગવતમ ચૈતન્ય ચરિતામૃત રામાયણ કી જય. હરે કૃષ્ણ, કૃષ્ણ કૃષ્ણ હરે હરે, હરે રામ, રામ રામ